हत् पापं कर्तुं व्यवसिता वयं यद्राज्य सुखलोभेन हन्तुं स्वजनमुद्यताः. અરે આ તો કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ. રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને જાણવા તૈયાર થયા છીએ. यदि माम प्रतीकारम् अशस्त्रं शस्त्रपाणयः धार्तराष्ट्रारणे हन्युः तन्मे क्षेमतरं भवेत्. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર હશે. संजय उवाच एवमुक्त्वार्जुन संख्ये रथोपस्थ उपाविशत् विसृज्य संशरै चापं शोक संविघ्न मानसः. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. આમ શ્રીમદ ભગવદ્ ગીતાના કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ નામના પ્રથમ અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, સીમા હરે માતાજી, કૃષ્ણ. નીતા હરે માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. ખૂબ સરસ માતાજી, તમારું જે પઠન છે ખૂબ સરસ છે. આટલું સરસ પઠન આપણે પેલા અધ્યાયની શરૂઆતમાં થાય. હરે કૃષ્ણ બધાને. તો આપણને ખૂબ બળ મળે, જાણે એવું લાગે કે ભગવાન સાક્ષાત આવીને આપણે ભણકારા વાગતા હોય ભગવાનના જ્ઞાનના. અને તમારું કહેવાય ઉચ્ચારણ પણ એટલું સુંદર છે કે આપણને સાંભળવાનું ગમે. આપણને ખૂબ સરસ. તમારા બેનો, થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ નીતિ માતાજી ઓલ્સો. એમને બી બહુ સરસ રીતે ગુજરાતી અનુવાદ બી કર્યો. યસ યસ યસ, ખૂબ એમનો જે સરસ. લેખો ને બધું છે બહુ સરસ છે. ના સાચી વાત છે. નહીતર છે ને ઘણી વાર એવું થાય કઈક નું કઈક આપણા વર્ડ છે ને અંદર એડ થાય. પણ એવું નથી, એકદમ પરફેક્ટ અમારું ઉચ્ચારણ, એમનું અનુવાદ ખૂબ સરસ છે. સાંભળવાનું આપણને ખૂબ ગમે, એમ જાણે ગીત ગાતા હોય એવું સરસ છે અને સાંભળવું ગમે. તો આટલું સરસ પઠન થાય અધ્યાયની શરૂઆતમાં તો આપણને ખૂબ બળ મળે. ઓકે બધાને હરે કૃષ્ણ મારા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું તમને બધાને હૃદયથી આવકારું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. મારો ઓડિયો અને વિડિયો ક્લિયર છે? યસ સર. હા પ્રભુજી. હાજી. ઓકે. તો અધ્યાયની શરૂઆત પહેલા તમે બધા અડધી કલાક પહેલા જોઈન થઈ ગયા ને 46 મેમ્બર અત્યારે છે શ્લોક પઠનમાં સાંભળવા માટે. તો એ તો ખૂબ સારી વાત કહેવાય. એમ નહીતર આપણે ક્લાસ છે તો 8 વાગે શરૂ થાય છે અને છતાં તમે બધા શ્લોક પઠનમાં બધા હાજરી આપી. હું તમને બધાને દંડવત પ્રણામ કરું છું અને તમારો હું આભારી છું. તો આમ તો કાલે 0 ડે માં આપણે બધું જે ઇન્ટ્રોડક્શન છે કાર્યક્રમનું આપણે જોઈ ગયા, પણ આપણી પાસે હજી 10 મિનિટનો સમય છે. તો આપણે થોડું કઈ રીતના કાર્યક્રમ આપણો ચાલે છે એનું આપણે થોડું બેકગ્રાઉન્ડ હજી આપણે રિપીટ કરીએ આજે. કારણ કે જે કોઈ નવા ભક્તો કાલે કદાચ હાજર નથી 0 ડે પ્રેઝન્ટેશનમાં, તો એમને થોડો આપણે કાર્યક્રમની રૂપરેખાનો ખ્યાલ આવે. તો આ જે જ્ઞાન યજ્ઞ છે એની જે શરૂઆત આજે થઈ રહી છે અને મને ખૂબ આનંદ થાય છે આપ સૌને આવકારતા. બરાબર, 18 દિવસનો આપણો આ કોર્સ છે. દરરોજ આપણે એક અધ્યાય લઈશું. 1 કલાકનું આપણું સેશન રહેશે. એમાં અડધી કલાક પહેલાનું જે સેશન છે એ શ્લોક પઠન અને અનુવાદ છે. 1 કલાકના સેશન પૂર્ણ થઈ આપના જે કઈ પ્રશ્નો છે એમના હું જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો દર મહિનાના સોમવારે આપણે આ જે સેશન છે શરૂઆત થાય છે. છેલ્લા લગભગ આપણી આ 21મી બેચ છે. તો છેલ્લા 1.5 વર્ષથી આપણે આ જે કાર્યક્રમ છે એ ચાલુ થાય. જે આપણે કોરોનાની જે પહેલી લહેર આવી એના પછીથી આપણે આમની શરૂઆત
આ કોર્સની કરેલી. કારણ કે એ સમયે જે જયા પતાકા સ્વામીજી મહારાજ છે એક વખત મેંગલોરની મુલાકાત આવ્યા હતા ત્યારે તો મંદિરો બંધ હતા. આપણે ખબર છે કોરોનામાં ભગવાનના દર્શન પણ આપણે નતા કરી શકતા. તો બધા ભક્તો બેઠા હતા મંદિરમાં, મંદિરો બંધ. ત્યારે એમને કીધું કે ભાઈ આવું છે તો તમે આવું કંઈક કરો. એટલે એમના આદેશથી આપણા જે પ્રેસિડેન્ટ છે મેંગલોરના નામાનિષ્ઠદાસ પ્રભુજી એમને આ કોર્સની રચના કરી અને એના કારણે એમના પ્રયાસોના કારણે આજે આપણે આ જ્ઞાનનો લાભ મેળવી શકીએ છીએ. ઘરે બેઠા આપણે ભગવદ્ ગીતા છે સમજી શકીએ છીએ અને સાંભળી શકીએ છીએ. તો ઇસ્કોન મેંગલુરુ તરફથી આ કોર્સ છે એ પ્રસારિત થાય છે છેલ્લા 1.5 વર્ષથી અને દેશ વિદેશના લગભગ 50 કરતા વધારે દેશોની અંદર આ જે પ્રોગ્રામ છે એ ઝૂમ મીટિંગ દ્વારા લાઈવ પ્રસારિત કરવામાં આવે છે. અને અત્યાર સુધીમાં લગભગ 6 લાખ લોકોથી વધારે માણસોએ આમનું કહેવાય જ્ઞાનનું આસ્વાદન કરેલું છે અને લાભાન્વિત થયેલા છે. અને ઘણા બધા માણસોનું કહેવાય કે ટોટલ જીવન છે પરિવર્તિત આનાથી થઈ ગયું છે. કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને ખબર છે. તો હરે કૃષ્ણ બધાને. તો ગઈકાલે જે 0 ડે માં જે હાજર નતા એ હેન્ડ રેસ કરે તો મને ખ્યાલ આવે તો આપણે થોડું ડિટેલમાં લઈએ અને જો બધા હાજર હોય તો આપણે થોડું ભગવદ્ ગીતાનું જે પૂર્વ ધારણાઓ છે એ આપણે શરૂઆત કરીએ. ઓકે 2. ઓકે બાકી બધા 0 ડે પ્રેઝન્ટેશનમાં હાજર હતા ને. હેન્ડ રેઝ એટલે તમને ખ્યાલ છે ને ઝૂમ ની અંદર એક આપણો વર્ચ્યુઅલ હેન્ડ આવે છે. મોર ની અંદર ઓપ્શનમાં જાઓ અને ત્યાં રેઝ હેન્ડ કરીને એક ઓપ્શન આવે છે. તો બધા ફેમિલિયર છો ને એમનાથી. હરે કૃષ્ણ સુનિલ પ્રભુજી. ઓકે ચેટ બોક્સ તમે જોતા રહેજો મંદિર પ્રભુજી. જી પ્રભુજી. ઓકે માતાજી તમે છો ને આજે. હા એટલે 5 મિનિટ જસ્ટ. કઈ વાંધો નહીં માતાજી. યસ માતાજી નો પ્રોબ્લેમ. ઓકે 6 વ્યક્તિઓ કાલે હાજર નહોતા. ઓકે કઈ વાંધો નહીં. આપણે થોડું જાણી લઈએ કે આ કોર્સ છે એ શું છે. માતાજી આ શેર હું કરવાનો છું પીડીએફ એકચ્યુઅલી. અચ્છા ઓકે. ઓકે એમાં એવું છે અત્યારે છે ને પીડીએફ હું શેર કરવાનો છું. ઇટ્સ ઓકે કઈ વાંધો નહીં. તો આપણે જાણી લઈએ કઈ વાંધો નહીં. આ છે તો કોર્સ શું છે એ આપણે જાણી લઈએ. તો આપણે બધા આ જે ભગવદ્ ગીતાનો આપણે વાત થઈ એ પ્રમાણે 18 દિવસનો કોર્સ છે. દર મહિને આપણે આ કોર્સની શરૂઆત થાય છે. એમાં આપણે વર્ચ્યુઅલ માધ્યમથી આપણે બધા અહીંયા મળીએ છીએ. વર્ચ્યુઅલ માધ્યમ એટલે તમને ખબર છે ને આપણે ઝૂમ થ્રુ આપણે મળીએ છીએ. જ્યારે આપણે લાઈવ મળવું બધા દૂરના ભક્તો છે પોસિબલ નથી કે આપણે એક જગ્યાએ લાઈવ આ રીતના મળી શકીએ. તો આપણે વર્ચ્યુઅલ માધ્યમ થ્રુ આપણે મળીએ છીએ અને ઇસ્કોન મેંગલુરુ થ્રુ આ કોર્સ ચાલે છે. અને આ જે કોર્સ છે આપણો આ લેવલ 1 કોર્સ કહેવામાં આવે છે. ટોટલ 4 લેવલમાં કોર્સ ચાલે છે. લેવલ 1 2 3 4 બરાબર. એક પછી એક લેવલ આપણે પાર કરતા જઈએ એમાં આપણે નેક્સ્ટ લેવલમાં આપણે એન્ટ્રી મળતી હોય છે બરાબર. તો એવી રીતના 4 લેવલમાં કોર્સ છે. 18 દિવસ 18 અધ્યાય. તો કેટલાને એમ થાય આશ્ચર્ય થાય કે એક દિવસમાં એક અધ્યાય આખો બરાબર. તો શું છે ઘણાને એમ થાય કે આટલો બધો પવિત્ર ગ્રંથ છે એક દિવસમાં કેમ સમજાય. તો સાચી વાત છે. આ ગ્રંથ સાંભળવા સમજવા અને બોલવા માટે આપણી એટલી કોઈ યોગ્યતા નથી. હું પણ આ ગ્રંથ આખો તમને સમજાવી શકું એ મારી પણ એટલી યોગ્યતા નથી. પણ મારા જે ગુરુજીઓ છે ધર્મેશ્વર કૃષ્ણદાસ છે નામાનિષ્ઠદાસ પ્રભુજી છે એમના જે આદેશને હું ફોલો કરી અને તમારી સામે મારી પાસે જે જ્ઞાન છે અથવા એમના જે શબ્દો છે એ મારા મુખેથી તમને આપી રહ્યો છું. મારું આમાં કઈ છે નહીં. મારું આમાં કોઈ જ્ઞાન નથી. મારું આમાં કઈ નથી. જે કઈ એમના શબ્દો છે એ જ હું તમને કન્વે કરું છું બરાબર. એટલે હું એક અહીંયા કહેવાય સ્પીકરની ભૂમિકા ભજવી રહ્યો છું આપ બધાની સામે બરાબર. કે શબ્દ જે કઈ શબ્દ છે જે કઈ જ્ઞાન છે એ આપણા પ્રભુપાદ જયા પતાકા સ્વામીજી નામાનિષ્ઠદાસ પ્રભુજી ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજીનું જ્ઞાન છે એમને હું આગળ ધીમે ધીમે ફોરવર્ડ કરી રહ્યો છું. તો તમે બધા પણ જો કહેવાય કે અહોભાગી થઈને આ જ્ઞાનને પ્રાપ્ત કરો અને પ્રયત્ન કરો તો ચોક્કસથી આપણો આ જે જ્ઞાન યજ્ઞ છે એ એકદમ સફળ થશે. યસ પૂનમ માતાજી હજી મેં સ્ક્રીન શેર નથી કરી. આપણે તો હજી કહેવાય કે વેઇટ કરવાની છે. આપણે 8 વાગે એક્ઝેક્ટ ક્લાસ ચાલુ થાય છે એટલે અત્યારે ખાલી આપણે શોર્ટ ઇન્ટ્રોડક્શન લઈએ છીએ. સ્ક્રીન શેર 8 વાગ્યાથી કરીશું આપણે. તો ભગવદ્ ગીતાની અંદર ટોટલ 700 શ્લોકો છે આપણને ખબર છે. હવે 700 શ્લોકો લેવલ 1 માં બધા આપણે લેવા એ પોસિબલ નથી. ભગવદ્ ગીતાનું કહેવાય કે ગહન આખું ગુઢ જ્ઞાન છે સમજવા માટે એવું કહેવાય છે આચાર્ય એવું કહે છે કે આખું વર્ષ લાગી જાય ભગવદ્ ગીતા. અને પ્રભુપાદની ભગવદ્ ગીતા તમે કોન્સ્ટન્ટ વાંચો તો લગભગ 3-4 મહિના એક વખત પૂરું થાય.
અને જ્યાં સુધી તમે 3-4 મહિના એ વ્યવસ્થિત વાંચો નહીં અને રિપીટેડલી તમે 4-5 વખત ભગવદ ગીતા વાંચો નહીં તો એ જ્ઞાન તમને મગજમાં ઉતરે નહીં. બરાબર. તો આ જે બેઝિક કોર્સ છે એનો જે મેઇન જે મોટિવ છે, એનો જે મેઇન એમ છે એ છે કે તમને નેક્સ્ટ લેવલ માટે પ્રિપેર કરવા અને ભગવદ ગીતાનું જે બેઝિક નોલેજ છે, બેઝિક જ્ઞાન છે એ તમને મળી રહે. અને જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કઈ શ્લોકાઓ છે, 108 શ્લોકા છે ભગવદ ગીતાના, 700 શ્લોકમાંથી બધા જ ઇમ્પોર્ટન્ટ છે આમ તો, પણ એમાંથી 108 શ્લોકો આપણે જે એની જે થીમ પ્રમાણે, ચેપ્ટર પ્રમાણે આપણે અલગ કાઢેલા છે. તો એ જે આપણે થીમ પ્રમાણે જે 108 શ્લોકો છે એમાંથી જે ઇમ્પોર્ટન્ટ શ્લોકાઓ આપણે લેવલ 1 ની અંદર કહેવાય કે બધા લેશું. અને જે ભગવદ ગીતાનું જે થિયરિકલ નોલેજ છે, બરાબર, જનરલી થિયરિકલ નોલેજ તમે વાંચો તો તમને મળે, પણ એ જે ભગવદ ગીતાનું પ્રેક્ટિકલ નોલેજ આપણે કઈ રીતના ઉતારીએ અને પ્રેક્ટિકલ કઈ રીતના એપ્લાય કરીએ, બરાબર, એ આ જે બેઝિક કોર્સ છે 18 દિવસનો એની અંદર સમજાવવામાં આવશે. તો ટોટલ આ જે કોર્સ છે એ 12 ભાષાઓમાં ચાલી રહ્યો છે આખા વિશ્વની અંદર. તમે વિચાર કરો, 12 ભાષા, બરાબર, હિન્દી, ગુજરાતી, તમિલ, ઉડિયા, મરાઠી, ઇંગ્લિશ, બંગાળી, તમિલ, કન્નડ. તો આ રીતના ઘણી બધી ભાષાઓમાં આ કોર્સ ચાલે છે. અને અત્યારે 100 જેટલા ટીચરો, કદાચ 100 કરતા વધારે અત્યારે ટીચરો છે, નવા જે કઈ ટીચરો એડ થયા, તો 100 કરતા વધારે ટીચરો છે એ આમાં વોલેન્ટરી સેવા આપે છે, બરાબર, એકદમ ફ્રી, પોતાનો સમય કાઢીને આમાં સેવા આપી રહ્યા છે. અને આપણી અલગ અલગ બેચ ચાલે છે. યુથની બેચ અલગ છે, કિડની બેચ અલગ છે, યંગસ્ટરની બેચ જે કઈ અલગ છે, બરાબર. એમાંય ઘણી વાર ગ્રુપ છે, બરાબર, કિડમાં છે, એમાં 2 અલગ અલગ ગ્રુપ છે, એલ્ડરમાં ગ્રુપ છે. તો આપણે એટલા માટે આટલું બધું આપણે ફોકસ કરીએ છીએ, આટલા બધા ગ્રુપ બનાવીએ છીએ, આટલું બધું ફોકસ કરીને બધાને આપીએ છીએ. એનું કારણ છે કે આપણે ભગવદ ગીતાના બધા આસ્પેક્ટને આપણે કવર કરી અને મેક્સિમમ લોકોને આપણે કહેવાય કે કવર કરવા માંગીએ છીએ. કહેવાય ને કેમ એટલું ઈઝી બનાવી દઈએ કે આપણે કેમ ઓક્સિજન એકદમ ઈઝી અવેલેબલ હોય, બરાબર, એટલું આપણે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ આપણે ઈઝીલી બધા માટે અવેલેબલ કરીએ તો બધાને આનું રસપાન થાય અને આસ્વાદન કરી શકે અને લાભાન્વિત થઈ શકે. અને આના સિવાયના મેં કીધું તમને 100 ટીચરો છે, એના સિવાયના લગભગ 550 કરતા વધારે વોલેન્ટિયર છે આની અંદર. અત્યારે જે આપણી આ ઝૂમ બેચ છે તો એની અંદર જે નીતિ માતાજી છે, સીમા માતાજી જે આપણે શ્લોક પઠન કરે છે, પછી મનદીપ પ્રભુજી છે જે આપણા કોહોસ્ટ છે, બરાબર, એના સિવાય તેજસ પ્રભુજી છે. બેકગ્રાઉન્ડમાં ઘણા બધા વોલેન્ટિયર છે. આજે હું જ્ઞાન તમારી સામે લઈને આવું છું તો આની પાછળ ઘણી બધા લોકોની મહેનત લાગેલી છે. આ બધું ટ્રાન્સલેશન કરવું, પીપીટી તૈયાર કરવી, પીડીએફ એનું કહેવાય પ્રૂફ રીડિંગ કરવું, શ્લોકાનું ટ્રાન્સલેશન કરવું, તો બધા પોતપોતાનો કહેવાય કે સમય આપી અને ભગવાનની સેવામાં એ લગાડે છે, બરાબર. તો આપ સૌનો ફરીથી આનંદપૂર્વક, હૃદયપૂર્વક હું બધાનું સ્વાગત કરું છું. તમારો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે આપણે આગળ વધીશું, બરાબર. કારણ કે ધૈર્ય છે એ સૌથી મોટી પૂંજી છે. 18 દિવસ કન્ટિન્યુ ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરવો એ કોઈ નાની વાત નથી. નહીતર માણસોને એમ થાય કે રોજ 1 કલાક ભગવદ ગીતામાં, આના કરતા આપણે ફેસબુક જોઈએ, નેટફ્લિક્સમાં નવા નવા મૂવીઓ આવે છે એ જોઈએ, ક્રિકેટ મેચ જોઈએ, ઘણું બધું છે. પણ તમે બધા ભગવદ ગીતાનું જ્ઞાન લેવા માટે આવ્યા છે એટલે તમારી કહેવાય સુકૃતિ છે. આપણે વાત કરીશું આગળ સુકૃતિ દુષ્કૃતિ શું છે. તો તમારા પૂર્વ જન્મોના જે કર્મો છે એના કારણે તમે આજે ભગવદ ગીતાનું જ્ઞાન મેળવી રહ્યા છો. તો આપણે ઉદાહરણ આપીએ કે ભાઈ ગોતાખોર છે, બરાબર, એ જયારે કહેવાય કે સમુદ્રમાં અંદર ડૂબકી મારે, ઓકે, સમુદ્રમાં જયારે ડૂબકી મારે, બરાબર, વારંવાર ડૂબકી મારવાથી એને અંદરથી મોતી મળે. બાકી આપણે કહેવાય કાંઠે બેઠા બેઠા છપછપિયા કરીએ તો એ પોસિબલ નથી, આપણને જ્ઞાન મળે. સેમ વે કોન્સ્ટન્ટ આપણે આ જ્ઞાનનું આસ્વાદન કરીએ, ધીમે ધીમે લેવલ 2 માં જઈએ, લેવલ 3 માં જઈએ, પછી આપણે પ્રભુપાદની જે કઈ બુક છે એ આપણે સતત રીડિંગ કરતા રહીએ તો આપણને આ જ્ઞાન આપણા મગજમાં ઉતરે. અને બીજું એક આ જ્ઞાન છે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારી શકીએ. મધની બોટલ છે, બહાર થોડું મધ હોય ને બહારથી આપણે ચાટીએ તો થોડો ટેસ્ટ તો આવે, પણ ખરેખર મધનો ટેસ્ટ લેવો હોય તો બોટલ ખોલીને ચમચીથી લેવું પડે. તો સેમ એવું છે કે ભગવદ ગીતાનો ખરેખર ટેસ્ટ લેવો હોય તો 18 દિવસ એટેન્ડ કરવા પડે, બુક ખોલીને વાંચવું પડે, બરાબર. તો આ બધી બહુ ઇમ્પોર્ટન્ટ છે. બીજું કે કાલે તમને આપણી ક્વિઝ વિશે બધી તમને માહિતી મળી ગઈ છે એટલે એમાં હું ડિટેલમાં નથી જતો. સર્ટિફિકેટ વિશે તમને માહિતી મળી ગઈ છે. તમે 18 દિવસના ક્વિઝ પૂર્ણ કરશો તો તમને એક સરસ મજાનું અચીવમેન્ટ સર્ટિફિકેટ તમને મળશે. આપણી પાસે ઘણા બધા અત્યારે સર્ટિફિકેટ છે તો આ એક સર્ટિફિકેટ પણ આપણે એડ કરવા જેવું છે આધ્યાત્મિક પ્રગતિ માટે. ઓકે, હરે કૃષ્ણ બધાને.
ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, મારું નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા. ગઈકાલે મેં મારું ઇન્ટ્રોડક્શન આપેલું હતું, નાનું ઇન્ટ્રોડક્શન છે. ઇસ્કોન સાથે છેલ્લા માર્ચ મહિનાથી, એટલે ઓલમોસ્ટ હમણાં લગભગ 10-11 મહિનાથી હું જોડાયેલો છું અને અત્યારે આમાં વોલેન્ટરી સેવા આપી રહ્યો છું. ઓકે, હવે લગભગ 1 મિનિટની વાર છે તો આપણે શરૂ કરીશું. હરે કૃષ્ણ બધાને મારા. ઓકે, તો એક નાનો એવો પ્રશ્ન છે કે ભગવદ ગીતા એટલે શું? તમને બધાને શું લાગે છે? વોટ ઇઝ ભગવદ ગીતા? તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો. ભગવદ ગીતા એટલે શું? અત્યાર સુધી આપણે એવું માની ભગવદ ગીતા એક ધર્મગ્રંથ છે, બરાબર, પણ એના સિવાય બીજું શું લાગે છે તમને? તમારા મગજમાં શું આવે છે ભગવદ ગીતા એટલે? જ્ઞાન રૂપી સમુદ્ર. ઓકે, જીવન જીવવાની સાચી રીત, લાઈફ મેન્યુઅલ, ભગવાનનું ગીત. ઓકે, જીવનનો સાર, ભગવાનને ગાયેલું ગીત, મેસેજ ઓફ રિયલ લાઈફ બાય કૃષ્ણ. ભગવાને ગાયેલું ગીત. ઓકે, યસ યસ, બધાનો જવાબ સાચો છે, આમાં કઈ ખરું ખોટું નથી. લેસન ઓફ લાઈફ. ઓકે, 8 વાગી ગયા છે અને હું તમારા બધાનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આપણે આ ચેપ્ટરની જે શરૂઆત છે એ મંગળાચરણથી કરીએ છીએ, કારણ કે આ જ્ઞાન છે એ આપણે ડાયરેક્ટ એટલું ઇઝીલી નથી કે આપણે સમજી શકીએ, આપણી એટલી કોઈ યોગ્યતા નથી. તો ભગવાનના જે પ્રિય શાશ્વત ભક્તો છે, આપણા ગુરુઓ છે, પ્રભુપાદ છે, એમના આચાર્ય છે, એમના ગુરુઓ છે, એમના બધાને આહવાન કરીએ, આપણી વચ્ચે એમને ઉપસ્થિત રહેવા માટે કહેવાય વંદન કરીએ અને વિનંતી કરીએ તો આપણી વચ્ચે આવે અને આપણને, હું તમને આ કઈ જ્ઞાન આપી શકું, તમે આ જ્ઞાન સમજી શકો, એના માટે આપણે એમના ચરણોમાં પ્રણામ કરીએ અને આપણે મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. તમને ખ્યાલ છે ને, આપણે કોઈ પણ સારું કાર્ય કરીએ તો આપણે મંગળતાને આવકારીએ. કઈ પણ નવું આપણે ઓપનિંગ કરતા હોઈએ તો આપણે કેમ ગણેશ પૂજન કરીએ, શું કામ? આપણે મંગળતાને આવકારીએ છીએ. તો સેમ ભગવદ ગીતાનું આટલું મોટું જ્ઞાન આપણે આજે લેવાનું જીવનમાં શરૂઆત કરીએ છીએ, તો આપણે અહીંયા મંગળતાને આવકારીએ છીએ. તો હું સ્લાઇડ શેર કરું છું. હરે કૃષ્ણ. સ્લાઇડ ઇઝ વિઝિબલ? હરે કૃષ્ણ મનદીપ પ્રભુ, સ્લાઇડ દેખાય છે ને? યસ પ્રભુજી. ઓકે ઓકે ઓકે, બરાબર છે ને? કન્ટિન્યુ કરું ને? બરાબર છે? હા પ્રભુજી. ઓકે, આમાં ઘણા બધા હેન્ડ રેસ છે, તો આપણે જે કઈ ક્વેશ્ચન આન્સર છે એ આપણે સેશનના અંતે લઈશું. તમારા બધાના પ્રશ્નોના જવાબ મળશે. રશ્મિ માતાજી છે, સંજય ચૌહાણ પ્રભુ છે, ચિંતા નહીં કરો, જેટલા આપણે સોલ્યુશન તમારા પ્રશ્નોના કરી શકું પૂરતો પ્રયત્ન કરીશું. પહેલા આપણે સેશન આજે ફિનિશ કરીએ. તો મંગળતાને આવકારીએ અને આ મંગળાચરણ છે ખૂબ સરસ છે. આપણે તો ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપા સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो
वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। તમને બધાને એમ લાગે કે આ શું આમ હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ કરે છે, તો આ પણ એક આપણે આમને ચર્ચા કરીશું. ભક્તિ ઉત્સાહ એકચુઅલી લેવામાં આવે છે, શરણાગતિની કહેવાય નિશાની છે. ભગવાનને આપણે સંપૂર્ણ શરણાગતિ થઈએ એમની નિશાની છે. ઓકે, તો મારો વોઇસ ક્લિયર છે ને બધાને? યસ પ્રભુજી. ઓકે, તો 82 મેમ્બર છે. હું બધાને આવકારું છું. બરાબર. મનદીપ પ્રભુજી, રશ્મિ માતાજી છે, સંજય ચૌહાણજી છે, આશિતજી છે, અનીશ દેસાઈ પ્રભુ, અંજના માતાજી, ભરતભાઈ પ્રભુ, ભાવેશ પ્રભુ, ઓકે, પછી ડોક્ટર ભરત પટેલ પ્રભુ છે, હર્ષા કોલડિયા માતાજી છે, હિના માતાજી છે, જયેશ પ્રભુ છે, જીગર પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુજી, હરે કૃષ્ણ. તમને જોઈને આનંદ થઈ જાય હે પ્રભુ. કેટલી બધી બેચ થી તમે કન્ટિન્યુ છો હે. તમને બધાને હમણાં કહેવાય અમારા રિપીટર છે આ બધા. પરેશ શાહ પ્રભુ, હરે કૃષ્ણ પરેશ શાહ પ્રભુ. શોભા માતાજી, હરે કૃષ્ણ. આ બધા અમારા રિપીટર છે, ઘણા સમયથી લેવલ 1 કન્ટિન્યુ કરે છે. દર વખતે આપણને ખબર ભગવદ ગીતા એવું છે કે દર વખતે કઈક મળે એવું છે, તો એ લોકો દર વખતે જોઈન કરે. એમાં લલિત પ્રભુજી વૈદ, બરાબર, એમની તો તમે નોટ જો તો જાણે કે એમ પીએચડી કરતા કેમ આપણે હોય, ભણતા હોય ને પીએચડી કરતા હોય ને ઝીણું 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 આપણે અલગ કાઢીને. ઓકે, મ્યુટ થતું નથી. મનદીપ પ્રભુજી જોજો ને, મ્યુટ થતું નથી એવું કે છે. હા પ્રભુજી. ઓકે, પાર્ટિસિપ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી આશ્ચર્ય તો એ થાય છે કે તમે લોકો ટાઈમ કાઢી શકો છો. ભગવાનની કૃપા છે, આપણે કઈ ના કરી શકીએ. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઘણા બધા આમાં રિપીટર છે, તો તમે હરે લલિત કૃષ્ણ કુમાર. પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી, હરે કૃષ્ણ. આજે તમે ક્લાસ લેવાના છો પ્રભુજી? હા, આજે મને સેવા કરવાનો મોકો મળ્યો છે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. ઓકે, હરે કૃષ્ણ બધાને મારા. તો આપણે આગળ વધીએ અને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે ને મારી ક્લિયરલી? યસ પ્રભુજી. યસ પ્રભુ, યસ પ્રભુ. ઓકે, તો કન્ટિન્યુ કરીએ. તો શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી ભગવદ્ ગીતાને સમજો 18 દિવસના કોર્સમાં હું આપ બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને મને તમને બધાને આવકારતા ખૂબ જ આનંદ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ કોઈ નાની વાત નથી. 18 દિવસના કોર્સમાં જોઈન થવું, ભગવદ્ ગીતા સમજવા માટેનો એક નિર્ણય કરવો ને, એ પણ એક બહુ મોટી વાત છે. એટલે તમે બધા તો ખૂબ કહેવાય કે નસીબદાર છો અને હું તમારા બધાનો આભારી છું. તો આગળ વધીએ. તો એકચ્યુઅલી જે પહેલો અધ્યાય છે ને, એની અંદર એટલી કહેવાય કે તત્વજ્ઞાન નથી, ફિલોસોફી નથી. પહેલો અધ્યાય છે એ કહેવાય કે ભગવાનને જે આપવું છે ભગવદ્ ગીતાનું, એના માટે એક કહેવાય સ્ટેજ તૈયાર થાય છે અત્યારે. એટલે આ અધ્યાય બહુ નાનો એવો છે. તો આપણે પેલા આ જે ભગવદ્ ગીતાનો જે કોર્સ શરૂ થયો, એમના જે સંસ્થાપક આચાર્ય છે, તમને બાજુમાં એક સરસ મજાનો ફોટો જોવા મળે, એ આપણા એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ છે, અભય ચરણ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. એમના જે ઉપદેશો છે, એમના આધારે આ કોર્સની રચના થઈ છે અને એમની જે ભગવદ્ ગીતા છે, યથારૂપ ભગવદ્ ગીતા, એમને આપણે ફોલો કરીએ છીએ. બરાબર. તો
હવે આપણે કઈ પણ વસ્તુ લેતા હોય, ખરીદતા હોય તો આપણે કેટલું બધું રિસર્ચ કરીએ. તો આ તો ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. તમે બધા પોતાનો તમારો 1 કલાકનો સમય ઇન્વેસ્ટ કરો છો. તો તમને બધાને એમ થાય કે ભાઈ આ ખરેખર શું છે, આનું મહત્વ શું. આપણે એમેઝોન ઉપર જાય, ફ્લિપકાર્ટ ઉપર જઈને કોઈ વસ્તુની પરચેસ કરીએ તો આપણે પેલાના સ્ટાર રેટિંગ જોઈએ કે ભાઈ શું છે, 5 સ્ટાર છે, 3 સ્ટાર છે, કેટલું છે. પછી નીચે કોઈના ઓપિનિયન વાંચીએ. તો આ એક ઓપિનિયન છે, આદિ શંકરાચાર્ય. આમને કોણ નથી ઓળખતું, બરાબર. તો એમનું આ ગીતા, આ ભગવદ્ ગીતાનો મહાત્મય એમને આખો આપેલો છે. આખા ભગવદ્ ગીતા ઉપર એના જે મહાત્મય છે આપેલો. આમ તો હરે કૃષ્ણ, પ્લીઝ તમે બધા મ્યુટ રાખજો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, તો આમ તો ભગવદ્ ગીતાનું જે એક એક અધ્યાયનું મહાત્મય છે. તમે હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ. તો એક એક અધ્યાય ઉપર કહેવાય કે મહાત્મય છે. તમે પદ્મ પુરાણમાં જાઓ તો એક એક અધ્યાય ઉપર મહાત્મય છે. અને બીજી બધી ભગવદ્ ગીતામાં જોવો તો મહાત્મયના 2-3 પેજ શરૂઆતમાં આવે. પણ આપણે સમયની મર્યાદાઓને એટલો બધું ડિટેલમાં નહીં જાય. પણ જે શંકરાચાર્ય દ્વારા જે વર્ણવેલું જે મહાત્મય છે, આખી ભગવદ્ ગીતાનું જે મહાત્મય છે, ત્યાંથી આપણે શરૂઆત કરીએ. ઓકે, તો પેલો શ્લોક. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયતા પુમાન વિષ્ણોપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. તો ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે, ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. તો પેલા શ્લોકમાં અને ચિંતાઓથી મુક્ત થાય છે. સૌથી મોટું અત્યારે કળિયુગમાં આપણે સવારે ઉઠીને રાત્રે સૂઈએ તો એક જ આપણે સતત ટેન્શન, ભય, ચિંતા, ટેન્શન, સંપત્તિ, પુત્ર, આર્થિક, ઇકોનોમિકલ, શારીરિક બીમારીઓ. આ સતત આપણને એક કહેવાય કે ક્ષણે ક્ષણે કઈક ને કઈક ચિંતાઓ, ભય, ચિંતા, ભયમાં આપણો આખો દિવસ પસાર થાય છે. તો આ પેલા શ્લોકની અંદર આદિ શંકરાચાર્યજી એમ કે છે કે ભાઈ આ જે ગીતાનો જે પાઠ કરે છે, ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જાય છે. એન્ઝાયટી, સ્ટ્રેસ એનાથી મુક્ત થઈ જાય. બીજો શ્લોક છે. ગીતાધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નેવ સંતિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેનો ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામોને તેને અસર કરશે. ભગવદ્ ગીતા અહીંયા તો બીજા મહાત્મ્યના બીજા શ્લોકમાં આપણને કહે છે કે જે કઈ ભૂતકાળના જે તમારા દુષ્કૃત્યો છે, આપણને એમ થાય કે ભાઈ મેં તો ઘણા બધા પેલા પાપ કર્મો કર્યા છે, મારી તો આવી લાઈફસ્ટાઈલ હતી, મેં તો આવું કર્યું હતું, હું કઈ રીતના ભગવદ્ ગીતા વાંચું, કે કઈ રીતના એમને અડું, કે કઈ રીતના એમનું જ્ઞાનને સમજી શકું. તો આમાં કહે છે કે ભગવદ્ ગીતા તમે નિષ્ઠાપૂર્વક, ગંભીરતાથી, ધ્યાનપૂર્વક વાંચો અને સમજો તો ભૂતકાળના તમામ દુષ્કૃત્યો છે એમને અસર કરશે નહીં. ઇવન 18મો અધ્યાયમાં આપણે જોઈશું ભગવાન પોતે કહે છે કે જે મને શરણાગત થાય છે એમના બધા પાપોને હું નાશ કરું છું. તો આ તો કેટલું મોટું સોલેસ છે કે દુષ્કૃત્યોના પરિણામો આપણને અસર કરશે નહીં. ત્રીજો શ્લોક છે. મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃદાતુ મૃત્સાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરે. આપણે બધા રોજ સ્નાન કરીને આપણે શુદ્ધ કરીએ છીએ. ઘણા ગંગાજીએ જાય, હરિદ્વાર જાય, ત્યાં જઈને કહેવાય સ્નાન કરીને શુદ્ધિ મેળવે. તો મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે. પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવનના મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. તો જે કઈ મલિનતાઓ છે એમાંથી આપણે તરત બહાર નીકળી શકીએ છીએ. ચોથો શ્લોક. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદિની શ્રુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. આપણને એમ થાય કે ભાઈ અત્યારે એટલો બધો ક્યાં સમય છે, 4 વેદો, બાકીના જે કઈ 18 પુરાણો છે, 108 ઉપનિષદો છે, એના સિવાયના બીજા પેટા ઉપનિષદો ઘણું બધું છે, ઘણા બધા બીજા શાસ્ત્રો છે. તો આટલો બધો સમય કોની પાસે છે? એમાંય 4 વેદો અને ઉપનિષદો વાંચવા માટે સંસ્કૃતનું જ્ઞાન આપણે પેલા લેવું પડે. સંસ્કૃત આપણે ક્લિયરલી વાંચવું હોય, સમજવું હોય તો જનરલી એવું કે છે કે 12 વર્ષે તો આપણે ક્લિયરલી સંસ્કૃત શીખી શકીએ ને બોલી શકીએ. હવે એટલો બધો કળિયુગમાં એટલી બધી આયુષ્ય જ ક્યાં હતી
કે આપણે આ બધા વેદો વાંચીએ, પછી એના જીવનમાં ઉતારીએ, ઉપનિષદો વાંચીએ, પુરાણો વાંચીએ. તો અહીં કહે છે કે અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી, માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા કહેવાય કે પ્રવચિત છે. ભગવાનના મુખમાંથી નીકળેલું જ્ઞાન છે, તો સૌથી સ્ટાન્ડર્ડ જ્ઞાન. તો આપણે બીજા કોઈ વેદો વાંચવાની આપણે અત્યારે જરૂર નથી. ભગવદ્ ગીતા વાંચીએ તો એમાં બધું આવી જાય. પછીનો શ્લોક છે, ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્રાદિની સુતમ ગીતા ગંગોદકમ પિત્વા પુનર્જન્મ ન વિદ્યતે. તો અહીંયા કહે છે કે જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? આપણે હરિદ્વાર જઈને ગંગાનું પાણી બોટલમાં લઈ આવીને ઘરે આપણે સાચવીને મૂકીએ છીએ, અને જે કઈ આપણા કહેવાય કે પ્રસંગો સુપ્રસંગો આવે તેમાં આપણે એમાં રાખીએ. મૃત્યુ વખતે મોઢામાં ગંગાજળ આપણે મૂકીએ. તો આ તો ભગવદ્ ગીતાનું જે કઈ અમૃત પીનારા એના વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે ને ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા એ વર્ણવવામાં આવ્યું છે. તો આગળનો શ્લોક જોઈએ. સર્વ ઉપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે. અહીંયા એક કહેવાય કે રૂપક આપેલું છે સમજાવવા માટે કે ભગવદ્ ગીતા છે ગાય છે. ગ્વાલાબાલ એટલે આપણે કહીએ ને ગોવાળીઓ જે ગાયને દોતા હોય, એ આપણા ભગવાન છે, આપણા શ્રી કૃષ્ણ એ દોવે છે ગાયને. અને જે એમાં દૂધ રૂપી જે કઈ અમૃત આવે છે એ કોણ પીવે છે? અર્જુન. એક વાછડાનું રૂપક આપેલું છે. અર્જુનજી એક વાછડા જેવા છે. બધા વિદ્વાનો શુદ્ધ ભક્તો છે ભગવદ્ ગીતાના દૂધનું આપણે અમૃત પીનારા છીએ. અર્જુનની જેમ આપણે આ બધા અમૃત પીએ છીએ. છેલ્લો શ્લોક, એકમ શાસ્ત્રમ દેવકી પુત્રમ ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્ર તસ્ય નામાની યાની કર્માપ્યેક તસ્ય દેવસ્ય સેવા. અત્યારે આજના યુગમાં કહેવાય ને કે લોકો જનરલી એક શાસ્ત્ર, અચ્છા એક શાસ્ત્ર કયું? કે ભગવદ્ ગીતા. એક ભગવાન કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. આગળ ઘણું ડિટેલમાં આવશે. આ એક એક શબ્દ શું કામ છે એના શાસ્ત્રો રેફરન્સ પણ છે, મહાત્મય છે એના રેફરન્સ પણ છે. એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ભગવદ્ ગીતા સમગ્ર વિશ્વ માટે કહેવાય કે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ. એક મંત્ર, કયો મંત્ર? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. તો આ જ છે કે ગીતાનું જે મહાત્મ્ય છે આદિ શંકરાચાર્યજી છે ખૂબ સુંદર રીતના વર્ણવે છે. અત્યારે આપણે એકતા, કે ભાઈ આપણે એકતા હોવી જોઈએ, વસુધૈવ કુટુંબકમ ની ભાવના હોવી જોઈએ. પણ ક્યારે આવે વસુધૈવ જે કુટુંબ જે આખી જે ભાવના છે ક્યારે આવશે? તો એક શાસ્ત્ર હોય, એક ભગવાન હોય. આપણા બધાના ભગવાન આગળ કહે છે કે હું તમારો બીજદાયી પિતા છું. તો બધા એવું માને કે આપણા પિતા એક છે તો એકતાની ભાવના આવશે. ક્યાંથી આવશે? બધા અલગ અલગ ફાટા પાડશે. આ તો સનાતન છે ભગવદ્ ગીતા તો. આનાથી પુરાણું બીજું એક છે ને. તો અહીંયા આપણે મહાત્મયને ગીતા મહાત્મયને પૂરું કરીએ છીએ. હવે અહીંયા તમે ફોટો જોઈ રહ્યા છો એ આપણા શ્રીલા પ્રભુપાદ. ઓકે, ભગવત આપણા શ્રીલા પ્રભુપાદ. તો જેના ઉપદેશોના આધારે આપણે આ ભગવદ્ ગીતાનું અત્યારે રસપાન કરી રહ્યા છીએ. તો થોડું એમના વિશે પણ આપણે જાણી લઈએ, કારણ કે આપણે તમને ખબર છે ક્યાંક જતા હોય તો આપણે પેલા સિટી વિશે ગૂગલમાં સર્ચ કરીએ, ત્યાં શું છે કેવું છે નથી. તો સેમ જે યથારૂપ ભગવદ્ ગીતા આપણે આખી લેવાના છે 18 દિવસમાં. તો આપણે એમના જે કહેવાય પ્રણેતા છે, એમના જે રચયિતા છે શ્રીલા પ્રભુપાદ, તો એમના જીવનમાં આપણે થોડું આપણે જોઈએ. તો જે શ્રીલા પ્રભુપાદ છે ભગવાનના અનન્ય ભક્ત હતા, નાનપણથી જ ભક્ત હતા. એવું નહીં, 5 વર્ષના હતા. તમે પેલો ફોટો જોવો છો તો પ્રભુપાદ છે એ ત્યાં રથયાત્રા કાઢે છે. તો નાનપણમાં 5 વર્ષમાં કોને ખ્યાલ આવે ભગવાનની રથયાત્રા કાઢવી જોઈએ જગન્નાથજીની? તો 5 વર્ષથી એ રથયાત્રા કાઢતા, ભગવત અને કહેવાય ભગવાનની સેવા અર્ચના પૂજા ભોગ ધરવો બધું કરતા. મોટા થયા તો તમે બાજુનો ફોટો જોવો છો, જે વચ્ચે એક સંત બેઠા છે, એના ગળામાં હાર છે.
તો એ આપણા પ્રભુપાદના ગુરુજી છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે. એમની ગુરુ સાથે એમની મુલાકાત થઈ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ? ભક્તિ વિનોદ ઠાકુરના પુત્ર છે. આપણે આગળ ચર્ચા કરીશું એમની. તો એ ગુરુ કેવા હતા? લાયન ગુરુ એને કહેવામાં આવે છે. કારણ કે તો કે એને એના જીવનમાં 64 મઠોની ગૌડીય મઠો કહેવાય, ગૌડીય મઠો એની સ્થાપના કરેલી અને 10,000 વર્ષ કે 10,000 કરતા પણ વધારે એમના શિષ્યો હતા, ડિસાઇપલ હતા, દેશ વિદેશમાં બધા હતા. તો એક વખત એમની સાથે એમનું મળવાનું થાય છે અને એમની પાસેથી કે દીક્ષા લે છે અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ કહેવાય પ્રભુપાદને આદેશ આપે છે કે ભાઈ તમારું અંગ્રેજી છે ખૂબ સરસ છે, ખૂબ સુંદર છે, તો તમે પાશ્ચાત્ય દેશમાં જાઓ, ભારતની બોર્ડર છોડીને, અને આ ભગવાનના જ્ઞાનનો છે તમે ત્યાં ફેલાવો કરો. શરૂઆતમાં પ્રભુપાદ છે એ આપણા ભારતની અંદર લીગ ઓફ ડિવોટીઝ નામની એક કહેવાય ભક્તની સંસ્થાની સ્થાપના કરે છે. બેક ટુ ગોડેડ નામના એક મેગેઝિનને કહેવાય કે ફેલાવે છે, પણ એટલી સફળતા મળતી નથી. બરાબર. પછી એમને કહેવાય કે એમના ગુરુજીના આદેશ પ્રમાણે વિચારે છે કે હવે અમેરિકા જાય. અમેરિકા શું કામ? તો કે ત્યારે સેકન્ડ વર્લ્ડ વોર કહેવાય કે બીજું વિશ્વયુદ્ધ થયું હતું અને પછી અમેરિકા છે સૌથી સશક્ત, શ્રેષ્ઠ કહેવાય શક્તિશાળી દેશ તરીકે ઉભરીને આવ્યો હતો. એટલે બધા હતા, બીજા વિશ્વના બધા દેશો એ અમેરિકાની નકલ કરતા હતા. અત્યારે આપણે જોતા નથી કે આપણે જે કઈ બ્રાન્ડ લઈએ તો આપણે જનરલી જ્યાં સુધી ફોરેન થી અપ્રૂવ ના થઈએ તો આપણે એને શ્રેષ્ઠ ગણીએ. ઇન્ડિયન મેન્યુફેક્ચરિંગ ની હજી આપણે એટલી પ્રશંસા કરતા નથી. જ્યારે ફોરેન થી ટર્ન થઈને આવે તો આપણે એની પ્રશંસા કરીએ. એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે જોઈએ તો યોગ. યોગ જયારે યોગા થઈને આવ્યું તો હવે આપણે બધા યોગા કરવા માંડ્યા. બાકી આપણી પાસે તો વર્ષોથી હતું, છતાં આપણે એની કદર હતી નહીં. તો હવે 70 વર્ષે શિલા પ્રભુપાદ 70 વર્ષે જાય છે અમેરિકા. તમે બાજુમાં શિપ જોવો છો, કાર્ગો જહાજમાં જાય છે. જલદૂત નામનું શિપ હોય છે. જનરલી 70 વર્ષે અત્યારે આપણે ઘરની બહાર પગ મૂકવાનો વિચાર ના કરીએ, અને 70 વર્ષે અમેરિકા જાય છે. ખાલી માત્ર ને માત્ર $8 લઈને જાય છે જહાજમાં. અને ઇવન જહાજમાં એને 2 વાર હાર્ટ એટેક આવે છે, બોલો. અને એ ભગવાનને પ્રાર્થના કરે છે કે હવે તમારા જ્ઞાનનો ફેલાવો કરવા જાઉં છું, હું તો કઠપૂતળી છું, બરાબર. અને સરસ મજાનું ભગવાનને કહેવાય કે સ્તુતિ કરે છે, બોરો કૃપા કરીને છે. તો અને એમને કહે છે કે ઓકે, તો અને ભગવાનને પ્રાર્થના કરે છે તમે જેમ કહો એમ પ્રભુ, હું જાઉં છું તમારા જ્ઞાનનો. અને ત્યાં જાય છે, બોસ્ટન ની અંદર ઉતરે છે અમેરિકામાં. થોમ્સન કિંગ જે પાર્ક છે, થોમકિન્સન પાર્ક, ત્યાં રહે છે. 1.5-2 વર્ષ ત્યાં રોજ કીર્તન કરે. પાર્કમાં જાય, 2-3 કલાક બેસે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કોઈ રિસ્પોન્સ નહીં શરૂઆતમાં. જનરલી 70 વર્ષે કોણ ત્યાં જઈને બેસે? એમાં $60, ₹40 ત્યાં જઈને એક ચાય ના મળે. એવી સ્થિતિમાં ત્યાં જાય છે. પોતાનું ગુજરાન ચલાવીને ભગવાનનું જે જ્ઞાન છે ફેલાવવાની કોશિશ કરે છે. અને પછી ધીમે ધીમે એ સમયે ત્યાં અમેરિકામાં હિપ્પીઝ નામના અંગ્રેજો કહેવાય કે એની ચળવળમાં નીકળી ગયા હતા, રોડ ઉપર આવી ગયા હતા. હિપ્પીઝ એટલે કેવા? ખાવાનું ભાન ન હોય, સુવાનું ભાન ન હોય, કપડાં પહેરવાનું ભાન ન હોય. તો એ બધા છે એ ધીમે ધીમે આવતા જાય છે ગાર્ડનમાં, અને બેઠા બેઠા હરે કૃષ્ણ અને મંત્ર બોલવા માંડે છે. ધીમે ધીમે એના જીવનમાં કહેવાય કે અતિ કહેવાય પરિવર્તન આવે છે. તમે જોયા હશે કે આપણે યુટ્યુબમાં તમે ઇસ્કોનના વિડીયો જોવો, તમે જો કેટલા બધા અંગ્રેજો છે, ધોતી, કુર્તા, તિલક. સ્ત્રીઓ છે તો સરસ મજાની સાડીઓમાં તિલક કરેલું, બરાબર. અને ભગવાનની ભક્તિમાં એકદમ ખોવાઈ જાય છે. હિપ્પીઓ શરૂઆત ત્યાંથી થાય છે. અને પ્રભુપાદ છે શરૂઆતમાં એમને કહેવાય કે જાતે ગુલાબ જાંબુન બનાવીને બધાને ખવડાવે છે. ક્યારેક તો એને મસ્તી કરે છે, ખીજવે છે આ બધા, કારણ કે એને ખબર નથી ને કૃષ્ણ કોણ છે. હું જ કૃષ્ણ ખબર જ નથી. એમાં આ બધા તમને ખબર છે પાશ્ચાત્ય દેશની લાઈફસ્ટાઈલ કેવી છે. મદિરા, પાન, વ્યસનો, એકે એવી ખરાબ વસ્તુઓ નથી કે જે એ લોકો નથી કરતા. અને એમાંથી એનું જીવન પરિવર્તન થઈ અને આપણે અત્યારે લાખો, હજારો, કરોડો ભક્તો ઇસ્કોનના ઓલ ઓવર વિશ્વની અંદર છે. અને પ્રભુપાદે એની 70 વર્ષે જે જર્નીની શરૂઆત કરી, અને શરૂઆતમાં 10 જ વર્ષની અંદર આખા વિશ્વની અંદર 108 મંદિરોની સ્થાપના કરી દીધી. અને ભગવાનનું જે જ્ઞાન છે એ એક કહેવાય કે આખા વિશ્વમાં ફેલાવી દીધું. તમે ઉપરનું પિક્ચર જોવો તો એમાં પ્રભુપાદ છે એ કહેવાય રથયાત્રા છે. શરૂઆતમાં રથયાત્રા છે ખાલી ભારતમાં જગન્નાથપુરીમાં નીકળતી. અત્યારે પ્રભુપાદની કૃપાના કારણે, એના જ્ઞાનના ફેલાવાના કારણે આખા વિશ્વના બરાબર ખૂણે ખૂણામાં તમે વિડીયો જુઓ, અમેરિકા, લંડન, ન્યુયોર્ક, ઇવન પાકિસ્તાનમાં આપણા મંદિરો છે. તમે વિચારો કે જ્યાં હિન્દુ ધર્મને કહેવાય કે એકદમ દબાવવામાં આવે, અને ત્યાં જો આપણા મંદિરો છે.
તો આ રીતના પ્રભુપાદ છે એ ધીમે ધીમે આ જ્ઞાનનો પ્રચાર કરે છે અને એની ભગવદ્ ગીતા યથારૂપ એનું આપણે ફોલો કરી અને આપણે આગળ વધીશું. તો તમારી સામે જે ફોટો છે એ શ્રી શ્રી રાધા ગોવિંદજી છે. આપણે ઇસ્કોન મેંગલુરુ છે એમાં ત્યાં એમના વિગ્રહ છે. તો એમના ચરણોમાં આપણે વંદન કરીએ, એમને પ્રણામ કરીએ અને આપણે એમને પ્રાર્થના કરીએ કે આ જ્ઞાન છે એ આપણે બધા સમજી શકીએ અને હું તમને કંઈક આમાંથી આપી શકું. અને હવે આમાં જે આપણું મંદિર છે એનો થોડું હું તમને ત્યાં પરિચય આપી દઉં. બેંગલુરુમાં આપણું મંદિર છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર, કોકોનટ ગાર્ડન રોડ, ટોલગેટ, કાદરી, મેંગલુરુ અને કર્ણાટકમાં આવેલું આ મંદિર છે. બરાબર. એમના જે પ્રેસિડેન્ટ છે નામાનિષ્ઠા દાસ પ્રભુજી છે, બીટેક આઈઆઈટી કાનપુરના એલ્યુમિની છે. આઈઆઈટીમાં અત્યારે એડમિશન લેવા પડાપડી થાય. આઈઆઈટીમાં લેવા એડમિશન લીધી નથી. આઈઆઈટીમાં એન્જિનિયરિંગ પાસ આઉટ કરીને પછી ઇન્ફોસિસ જેવી મલ્ટીનેશનલ કંપનીના એમ્પ્લોય હતા અને એવું ને સોલિડ કહેવાય સોલિડ પદ ઉપર હતા, એમ જેવી તેવી પોસ્ટ ઉપર નહીં. અને એને ભગવદ્ ગીતાનું જ્ઞાન લાગે છે અને ત્યાંથી આવી જાય છે. ભગવદ્ ગીતાના ભગવાનના જ્ઞાનના પ્રચાર માટે જબરજસ્ત પ્રચાર કરે છે અને અત્યારે પોતે અથાગ મહેનત કરે છે. સતત સવારથી લઈને રાત સુધી. તમે ઘણી વાર જુઓ તો રાતે 12 વાગે એના મેસેજ આવે, સવારમાં 3 વાગ્યામાં ઉઠી જાય. તો કેટલી બધી મહેનત કરે છે ભગવાનના જ્ઞાનના પ્રચાર માટે. તો તમે જે ફોટો જોવો છો તમારી સામે જે પિક્સ છે નામાનિષ્ઠદાસ પ્રભુજી છે. એમના ગુરુ વચ્ચે છે જયા પતાકા સ્વામીજી મહારાજ છે અને એમના ગુરુ શિલા પ્રભુપાદ છે કે જે આપણા જે ભગવદ્ ગીતા યથારૂપ છે એમના પ્રણેતા છે. અને જયા પતાકા સ્વામીજી છે આપણે માયાપુરના પ્રેસિડેન્ટ છે. બરાબર. આ બધું આપણે શું કામ જાણવું જોઈએ? આપણે દીકરીના લગ્ન કરીએ તો આપણે કેટલું બધું રિસર્ચ કરીએ. તમને એમ લાગે દીકરીના મેરેજ તો બહુ શું કેવું ક્રિટિકલ છે, પણ આ પણ એટલું ક્રિટિકલ છે. 18 દિવસ 18 કલાકનો સમય કાઢવો અને ભગવદ્ ગીતાને સમજવી એ કોઈ સામાન્ય વસ્તુ નથી. ઓકે, શરૂઆત કરીએ. ભગવદ્ ગીતાનો અર્થ શું છે? તો ભગવતનો અર્થ થાય છે ભગવાન, ગીતા એટલે ગીત, ભગવાનનું જે ગીત છે. મેં તમને પ્રશ્ન પૂછ્યો, તમારા બધાના જવાબ છે સાચા હતા. તો ભગવદ્ ગીતા એટલે ભગવાને ગાયેલું ગીત. તો એક માણસ છે એ કહે છે કે લોર્ડ પ્લીઝ ટોક ટુ મી. અત્યારે આપણે બધા કહીએ ને કે હે ભગવાન વાત કરો મારી, હે ભગવાન વાત કરો. આપણે મંદિરે જાય આપણે એમ કહીએ ભગવાન બોલતા તો નથી, પણ આ ભગવદ્ ગીતા છે, ભગવાન છે. ભગવદ્ ગીતા આપણે આપી છે, ભગવાનનો લવ લેટર છે. ભગવાન આપણને બધાને કહેવાય કે સાચા રસ્તે મોકલવા માટે આટલો સરસ મજાનો લવ લેટર છે આપણને આપ્યો છે, પણ આપણે કોઈ વાંચતા નથી. મોટા ભાગના ઘરમાં ભગવદ્ ગીતા હોય, સરસ મજાનું કવર ચડાવેલું હોય, ઉપર દોરી વીટેલી હોય અને આપણે એને આરતી કરતા હોઈએ છીએ. આપણે જનરલી એને ખોલવાની તસ્દી લેતા નથી. તો ભગવદ્ ગીતા ખોલો, વાંચો અને જ્ઞાનનો આસ્વાદન કરો અને લાભાન્વિત થાવ. તો આપણે જોઈએ કે આપણે કોઈ પણ નાની એવી વસ્તુ લઈએ, મોબાઈલ લઈએ, કાર લઈએ, ઇવન ટીવી લઈએ, તો સાથે એક સરસ મજાનું લાઈફ મેન્યુઅલ આવે કે એને કઈ રીતના ઓપરેટ કરવું. તો તમને શું લાગે આપણો મનુષ્ય જીવન આટલો મોટો આપણે દેહ આપ્યો છે, તો આની સાથે કોઈ લાઈફ મેન્યુઅલ નહીં હોય? કઈ રીતના આને ચલાવવાનું છે, કઈ રીતના આપણે જીવવાનું છે? તો ઓફકોર્સ ભગવાને આપેલું છે ભગવદ્ ગીતા, પણ આપણે લાઈફ મેન્યુઅલ વાંચતા નથી. સામાન્ય ટોય કહેવાય મોબાઈલ, એનું લાઈફ મેન્યુઅલ આપણે ડિટેલમાં વાંચશું કે એના ફંક્શનિંગ શું છે, કેમ કામ કરશે, બેટરી લાઈફ કેટલી છે, બધું. પણ આપણે આ વાંચતા નથી. ઇન્ટ્રોડક્શન કે ભગવદ્ ગીતાનો આપણે કહેવાય સંપર્ક કેવી રીતના કરવો, ગીતાનો હેતુ શું છે, ગીતાઓમાં કયા કયા પાસાઓ વર્ણવેલા છે, સમજવાની પ્રક્રિયા શું છે. અચ્છા, આ ગીતા સમજીને એનું પરિણામ શું આવશે? તો આપણા જીવનમાં વ્યવહારિક પ્રેક્ટિકલી ગીતાજી કેમ એપ્લાય કરીશું આપણે? બરાબર. તો આ બધું વસ્તુ આપણને આ જ્ઞાનમાં મળશે, આ સેશનમાં તમને ધીમે ધીમે મળશે. ઘણા બધા ગીતાજી વાંચી લેતા હોય, મોટા મોટા શ્લોકો બોલતા, તમે પૂછો તો શ્લોકો કંઠસ્થ હોય, પણ પ્રેક્ટિકલ નોલેજ એના જીવનમાં ઉતારેલું હોતું નથી. તો ભગવાન કહેશે આગળ કે તો એનો કોઈ અર્થ રહેતો નથી. ભગવદ્ ગીતા વાંચો, ભગવદ્ ગીતા સમજો અને એને તમારા પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારો. બહુ મહત્વનું છે. તો તમને બધાને ખબર છે મહાભારત મહાકાવ્ય. મહાભારત તો આપણે બધા BR ચોપડાની, હમણાં તો અત્યારે લેટેસ્ટ મહાભારત આવી ગયું સરસ મજાનો, એ બધા આપણે બધા જોયેલા. મહાભારત થી આપણે બધા પરિચિત છીએ, સિરિયલ. બરાબર. તો એનો જ એક ભાગ છે આ ભગવદ્ ગીતા છે. એમના ભીષ્મ પર્વ નામનો એક ખંડ છે, એમાંનો એક ભાગ છે. અને ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનજી વચ્ચેનો સંવાદ છે. ગુરુની ગુણવત્તા, ગુરુઓના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ, શ્રેષ્ઠ ગુરુ કહેવાય ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર. સ્લાઇડ ચેન્જ થાય છે ને મારી? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે. તો પાર્થ સારથી, પાર્થ એટલે
અર્જુનજી અને ભગવાન જો એના સારથી બને છે. ભગવાન એના ભક્તોના કહેવાય કે સારથી બનવામાં એ કહેવાય કે ઓલું નથી કરતા, નહીતર એમ કે હું તો ભગવાન છું, પણ એ તો ભગવાન છે એના સારથી બની જાય છે. તો ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ જ આપણે કેમ ફોલો કરીએ છીએ, બીજી કોઈ શું કામ નહીં એમ, બરાબર? કૃષ્ણનો સંદેશ શિસ્ત અનુગામીના અખંડ સાકળ દ્વારા આવવો જોઈએ. શું કામ ભાઈ આજ ભગવદ્ ગીતા કેમ તમને કહેવાય પ્રશ્ન થાય? કારણ છે કે ભગવદ્ ગીતા છે આપણી જે યથારૂપ ભગવદ્ ગીતા છે એ પ્રભુપાદની ભગવદ્ ગીતા છે, ભગવાનના શાશ્વત ભક્ત છે. 70 વર્ષની ઉંમરે હમણાં આપણે વાત થઈ, કોઈ ઘરની બહાર વિચારે નહીં, એ ફોરેન જઈને આપણા ભગવાનનું જ્ઞાનનો કહેવાય વિસ્તાર કરે છે. અને એ ભગવદ્ ગીતાના કારણે ઘણા બધા ભક્તો બને છે. એ આપણી ભગવદ્ ગીતા પહેલા ઘણી ભગવદ્ ગીતા હતી, પણ એ બધાની અંદર એડલ્ટ્રેશન હતા, કહેવાય ને ભેળસેળ હતું, બરાબર? જ્યારે આપણી ભગવદ્ ગીતા છે યથારૂપ છે, ભગવાન જેમ બોલે છે એ જ રીતના, કોઈ એડિંગ નહીં, કોઈ જ્ઞાન નહીં, કોઈ એમાં ઇન્ટરપ્રિટેશન નહીં, એકદમ ક્લિયર કટ. એટલે આપણે ભગવદ્ ગીતાને પકડીએ છીએ. અને ભગવાનના ભક્તો જ્યારે ભગવદ્ ગીતા સમજાવે ને તો જ ભગવદ્ ગીતા સમજાય. આનો રેફરન્સ પણ આવશે ભગવદ્ ગીતાના 4થા અધ્યાયમાં. આપણે એક આવશે 3જો શ્લોક, ભક્તો અસી મેં સખા ચેતી. ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, તું મારો ભક્ત છો ને તું મારો સખા, મારો મિત્ર છો, એટલે હું તને આ જ્ઞાન આપું છું. તો મતલબ એવો થાય કે ભગવાનના ભક્ત બનીએ, ભગવાનના મિત્ર બનીએ તો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે સમજી શકીશું ઇઝીલી. બાકી ભગવદ્ ગીતા સમજવી એટલી ઈઝી નથી. ઘણા બધાને આપણે હમણાં વાત થઈ, તમે જોયા હશે ભગવદ્ ગીતાના કહેવાય અવતરણો ટાકે, રેફરન્સ આપે, પણ પ્રેક્ટિકલ લાઈફમાં નાનું એવું ટેન્શન આવે એકદમ આકુળ વ્યાકુળ ચિંતાતુર. તો આપણા ભગવદ્ ગીતાના મહાત્મ્યના પહેલા શ્લોકમાં આવે છે કે ભયથી તમને મુક્તિ મળે. તો પ્રેક્ટિકલ એપ્લિકેશન નથી હોતું. તો આગળ વધીએ. ઇન્દિરા ગાંધીને કહેવાય આપણો જે પત્ર લખે છે પ્રભુપાદ, કે અમે ભગવદ્ ગીતા પર આધારિત આ ફિલસૂફીનો ઉપદેશ આપી રહ્યા છીએ, કારણ કે તે કોઈ અર્થઘટન વગર છે. આપણે શું છીએ, આપણે શું છીએ, ભગવાન શું છે, ભગવાન સાથે આપણો સંબંધ શું છે, અને તેના પર કેવી રીતે કાર્ય કરવું એ સમજવા માટે આ એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક અમારી ચળવળ છે. ઇન્દિરા ગાંધીને લેટર લખે છે. તો ગીતા એક વિશાળ પુસ્તક છે. વ્યવસ્થિત અભ્યાસ કરવો હોય તો આપણે હમણાં શરૂઆતમાં વાત થઈ ગઈ કે ઓલમોસ્ટ 1 વર્ષ લાગે. તો 18 દિવસમાં આપણે શું કરીશું કે એનું જે ભગવાન અને અર્જુન વચ્ચેના જે કઈ સંવાદ છે, ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે, એ આપણે સમજીશું. અને તમે ભગવદ્ ગીતાને પ્રેક્ટિકલ લાઈફમાં કઈ રીતના ઉતારશો એ હું તમને સમજાવવાની કોશિશ કરીશ. અને આ જે સેશનનો ઉદ્દેશ્ય એકમાત્ર એવો છે કે તમે ગીતાનો ગહનનો અભ્યાસ કરવા માટે અમે તમને તૈયાર કરી કે તમે ભગવદ્ ગીતા વાંચો, બરાબર? મારી પાસેથી તમે અત્યારે સાંભળો અને પછી તમે પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચો તો તમને ક્લિયરલી સમજાશે, બરાબર? તો આપણે હમણાં વાત થઈ કે ભાઈ યથારૂપ ભગવદ્ ગીતા કેમ લાઈવ વાયર, આપણે મોબાઈલ ચાર્જ કરીએ તો લાઈવ વાયર આપણે મૂકીએ, લાઈવ વાયરને આપણે પકડીએ તો આપણે કરંટ લાગે, લાઈવ હોવું જોઈએ કે આપણા ગુરુના ગુરુ, એના ગુરુ, એના ગુરુ, એના ગુરુ, તો એ છેલ્લે કૃષ્ણજી હોવા જોઈએ. કોઈ ડાયરેક્ટ એમ કે ચલો હું ભગવદ્ ગીતા સમજાવું છું એમ ભગવાન ના પાડે છે. ભગવાન ક્લિયરલી કહે છે કે મારો ભક્ત અને મિત્ર હોય એટલે હું તને જ્ઞાન આપું છું. તો કહેવાય કે બેઝિક કહેવાય રિક્વાયરમેન્ટ છે ભગવદ્ ગીતા સમજવા માટેની, બેઝિક રિક્વાયરમેન્ટ છે કે મારો ભક્ત અને મિત્ર. તો અહીંયા એક આપણે એક્ઝામ્પલ આપ્યું છે કે કોઈ આપણે ઝાડવા ઉપરથી ફ્રૂટ તોડવું હોય તો આપણે 2 રીતે તોડી શકીએ. કાં તો પથ્થર મારો તો ફ્રૂટ નીચે પડે તો આપણે તૂટેલું ફ્રૂટ મળે, અથવા તો કોઈ આપણા માટે ચડે, ફ્રૂટ તોડે, સરસ મજાની ટોપલીમાં મૂકે અને નીચે આવીને આપે. તો આપણા ગુરુ છે, આપણા આચાર્ય શિલા પ્રભુપાદ છે, આપણા માટે એ કામ કરે છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એઝ ઇટ ઇઝ યથારૂપ, કોઈ એડલ્ટ્રેશન નહીં, કોઈ ભેળસેળ નહીં, અને આપણને આપે છે. તો આપણે ઇઝીલી એ ગ્રહણ કરી શકીએ છીએ. એટલા માટે આપણે ભગવદ્ ગીતા યથારૂપને ફોલો કરીએ છીએ. બાજુમાં તમે જે 5 આચાર્ય જોવો છો તો એમાં જે પહેલા છે ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુજી છે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, એમના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, અને છેલ્લે છે એ આપણે જગન્નાથદાસ બાબાજી મહારાજ છે. તો ભગવદ્ ગીતા કેવી છે? ભગવદ્ ગીતા છે સૂર્ય જેવી. સૂર્ય ચમકે સામે કોઈ બેટરી મારે, કઈ પ્રકાશ કઈ ફરક પડે ખરો? ના પડે. ભગવદ્ ગીતા એટલું મોટું જ્ઞાન છે. એટલે કહેવાય કે ઘણા બધા એમાં નીચે ટીકા ટિપ્પણીઓ લખે, ના લખી શકીએ, ક્લિયરલી લખે છે. ભગવદ્ ગીતા એટલું કહેવાય વિશાળ જ્ઞાન છે, એટલો પવિત્ર ગ્રંથ છે કે આપણી કોઈ યોગ્યતા નથી કે એમાં આપણે પોતા એડ કરી શકીએ. ભગવદ્ તો સૂર્યનો પ્રકાશ શું કરે કે કહેવાય કે પાણીની અંદર જે કઈ બેક્ટેરિયા હોય કે ગમે એટલું ખરાબ હોય તો એ બધું સાફ કરે, બરાબર?
કે સૂર્યપ્રકાશ છે, કહેવાય ને કે આપણે ડિસઇન્ફેક્શન નું કામ કરીએ, સેમ વે ભગવદ્ ગીતા છે એ આપણા જીવનમાં એવું જ કામ કરે છે. આપણે અંદર મનમાં રહેલા, ચેતનામાં રહેલા જે કાંઈ કલ્મશો છે, જે કાંઈ અશુદ્ધિઓ છે, એને દૂર કરવાનું કામ છે ભગવદ્ ગીતા કરે છે. કઈ રીતના આપણે જીવન જીવવું જોઈએ એ આપણને સરસ મજાનું સમજાવે છે. તો અહીંથી આપણે પ્રકરણ પહેલું, કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. બરાબર, સૈન્ય નિરીક્ષણ આપણે આ જે અધ્યાયનું નામ છે. ઘણા બધા ભગવદ્ ગીતામાં જોવો તો અર્જુન વિષાદ યોગ એવું પણ લખેલું છે. જે આચાર્યો લખેલું એ મુજબ એના ચેપ્ટરના નામ એ લોકો રાખે છે. બરાબર, અર્જુન વિષાદ યોગ એટલા માટે કે આ ચેપ્ટરમાં અર્જુન છે એ ભગવાન છે એને યોગ માયામાં મૂકે છે. આપણે આગળ ચર્ચા કરીશું યોગ માયા શું છે, મહામાયા શું છે. તો યોગ માયામાં મૂકે છે અર્જુનજીને અને એ વિષાદ કરે છે. અને પછી ભગવાન છે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. બરાબર, બીજું કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં સૈન્ય નિરીક્ષણ. તો કે આખો અધ્યાય છે મોસ્ટલી એના ઉપર છે. સૈન્યનું નિરીક્ષણ કરે છે અર્જુનજી, એટલે પણ આપણે આવું નામ આપેલું છે. બરાબર, તો આગળ વધીએ. તો જનરલી જોઈએ ડિવિઝન, તો ભગવદ્ ગીતાની અંદર 700 શ્લોકો છે ટોટલ, 700. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ જે બોલે છે 574 શ્લોકા છે, અર્જુનજી બોલે છે એ 84 શ્લોકા છે, અને સંજયજી બોલે છે 41, અને એકમાત્ર શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે. પહેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે. તમે બધા જાણતા હશો આ ચકલીની એક વાત છે કે જે ચકલીના ઈંડા છે સમુદ્ર કિનારે હતા, અને એમાં કહેવાય કે સમુદ્રના ઓલા મોજાના કારણે ઈંડા છે સમુદ્રમાં જતા રહે છે, અને પછી ચકલી છે એ કહેવાય સમુદ્રને કહે છે કે મારા ઈંડા આપી દે, નહીતર હું તારું બધું પાણીને ઉલેચી નાખીશ, ચાચેથી અથવા પી જઈશ, ઉલેચી નાખીશ. અને એ જે કંઈક છે ચકલી એની બધી શરૂઆત કરી, ધીમે ધીમે બધું પાણી ઉલેચવા માંડે, ઉલેચવા માંડે, ઉલેચવા માંડે. અને આ જોઈને ગરુડજી છે જે ભગવાનના વાહન છે, વિશાળ છે, બરાબર, એ પ્રસન્ન થાય છે અને આવે છે અને કહે છે સમુદ્રને કે ભાઈ તું એને આપી દે જે કઈ ઈંડા છે, નહીતર હું તારું બધું જ પાણીને હું પી જઈશ, સૂકવી નાખીશ. અને પછી સમુદ્ર છે એને ઈંડા આપે છે ચકલીને. બરાબર, તો આ જ રીતના ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ સમુદ્ર છે, પણ આપણે ડરવાનું નથી. આપણે એક ડગલું ચાલશું, ભગવાન 10 ડગલા ચાલશે. જેમ કે કેમ ગરુડજી આવ્યા, આમાં સેમ ભગવાન આવશે અને આપણને આ જ્ઞાન સમજવા માટે મદદ કરશે. આપણા ગુરુ, આપણા આચાર્યો આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે, બરાબર, તો એ આપણને આ જ્ઞાન સમજવા માટે આપણને હેલ્પ કરશે. એટલે બિલકુલ ગભરાવાની જરૂર નથી, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી તમારે. આપણે આ આખી વાત જોઈ. બરાબર, તો સૌથી પહેલા ગીતાની અંદર વિશ્વાસ આપણે હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા હોય તો આપણે આમાં થોડું શીખી શકીએ. અત્યારે આપણે જો જાત જાતનું જ્ઞાન આપણે મેળવીએ છીએ, સોશિયોલોજી છે, આપણે મેડિકલ છે, જીઓગ્રાફી છે, સાયકોલોજી છે, હિસ્ટોલોજી છે, ઘણું બધું છે. બરાબર, તો એક જ્ઞાન આપણે વધારે કેમ ના મેળવીએ? આધ્યાત્મિક જ્ઞાન તો બહુ જરૂરી છે. કેમ જીવન જીવવું એ આપણે ભણતા જ નથી ને, ડાયરેક્ટ આપણે કહેવાય કે જીવન જીવીએ છીએ. બરાબર, ખ્યાલ જ નથી કઈ રીતના જીવન જીવવું. તો આપણે વિશ્વાસ હોવો જોઈએ અને એક આધ્યાત્મિક જ્ઞાન છે આપણે એડ કરવું જોઈએ આપણા જીવનની અંદર. અર્જુન વિષાદ યોગ, કુરુક્ષેત્રના યુદ્ધમાં મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. પહેલો શ્લોક છે, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકા પાંડવાસ્યૈવ કિમ કુર્વત સંજય. તો પેલા શ્લોકની અંદર સંજય છે, બરાબર, ધૃતરાષ્ટ્ર છે એ સંજયને પૂછે છે, બરાબર, કે હે સંજય, મારા પુત્રો અને પાંડુના પુત્રો કુરુક્ષેત્રમાં તે સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? તો પેલા શ્લોક થી જ આપણે જો ધૃતરાષ્ટ્રની કહેવાય કે મનની જે પ્રક્રિયા આપણે જાણવા મળે કે મારા અને પાંડુના પુત્ર હકીકતે એમના ભાઈના પુત્રો હતા ને, બરાબર. એકચ્યુઅલી એવું કોઈ જોઈએ કે આપણા કુરુ, આપણા વંશજો અથવા તો નામજોગ કેવું જોઈએ, એની જગ્યાએ એને તરત પાર્શિયાલિટી કરી નાખી, પેલા શ્લોક થી પાર્શિયાલિટી. બરાબર, એટલે અહીંયાની મનોસ્થિતિનો આપને ખ્યાલ આવે. બીજું એને એ ખબર છે કે અહીં ધર્મક્ષેત્ર છે. આપણે જોયું ને ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, ધર્મક્ષેત્ર એટલા માટે કે કેટલા બધા ઋષિમુનિઓ પેલા ત્યાં તપ કરેલું છે, બરાબર, કુરુક્ષેત્રની ભૂમિમાં. અને એવું પણ કહેવાય છે કુરુઓના એક રાજા હતા, એમને ત્યાં એના પોતાના શરીરનું બલિદાન આપીને ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરેલા હતા. અને ભગવાન કૃષ્ણએ એમને કહેવાય વચન આપેલું હતું કે આ જે ક્ષેત્રની અંદર ધર્મ તરફથી કોઈ લડશે અથવા કોઈ ધર્મનું કામ કરશે તો એમનો હંમેશા વિજય થશે. બરાબર છો ને બધા? હું એકલો એકલો બોલું છું એવું નથી ને? બોરિંગ નથી લાગતું ને લેક્ચર? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. છો ને બધા? હરે કૃષ્ણ. ઓકે, આગળ વધીએ આપણે. તો ઓકે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, વેરી ઇન્ટરેસ્ટિંગ. થેન્ક યુ સો મચ.
તો આગળ વધીએ. તો ધર્મ ક્ષેત્રે અહીં કીધું દૂધની અંદર આપણે કહેવાય એક લીંબુનું ટીપું નાખી દઈએ કેવું દૂધ આપણે ફાટી જાય. હકીકતે ધૃતરાષ્ટ્ર છે એ કુરુ અને પાંડવોની અંદર સૌથી મોટા હતા. એ સમયે કહેવાય કે સમ્રાટ હતા. તો એને આવી પાર્શિયાલિટી કરવી જોઈએ નહીં, પણ છતાં એને આવી પાર્શિયાલિટી કરી અને દૂધની અંદર લીંબુ નીચોવા જેવું કામ કર્યું અને અલગ અલગ બધું કરી નાખ્યું ને પોતાની મીઠાઈ પોતે અલગ કરી લીધી અને ઓલાને અલગ પાડી દીધા. બરાબર. તો અહીંયા જે સંજય છે તમને ખબર છે ને કે સંજય છે એમને આપણા વ્યાસદેવજી છે, ભગવાન વ્યાસદેવ કે સાહિત્યિક અવતાર છે ભગવાન, તો એમને દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી. અત્યારે આપણે ટીવી જોઈએ છીએ, અહીંયા બેઠા બેઠા આપણે મેટમોસ્કો જોઈ શકીએ છીએ, લાઈવ મૂવી જોઈ શકીએ, ઇવન લાઈવ ગેમ રમી શકીએ. એ સમયમાં સંજય છે એ લાઈવ ટીવી હતું. હસ્તિનાપુરની અંદર બેઠા બેઠા, હસ્તિનાપુર એટલે અત્યારનું દિલ્હી અને કુરુક્ષેત્ર ક્યાં દૂર આવેલું, બરાબર, કેટલે બધે દૂર આવેલું. તો એ ત્યાં બેઠા બેઠા બરાબર કહેવાય ધૃતરાષ્ટ્રને શબ્દ વર્ણન કરતા હતા. તો કહેવાય કે ત્યારની ટેકનોલોજી તમે વિચારો કેટલું જ્ઞાન, કેટલું આપણને એમ થાય આપણે ટીવી ની શોધ કરીએ ને આપણને અભિમાન આવી જાય. તો ત્યારે કેટલું બધું હશે આગળ. તો આપણે આ જે જ્ઞાન મેળવીએ એ આપણે એક અર્જુન છીએ એ રીતના આપણે જ્ઞાન મેળવવું જોઈએ. બરાબર. તો અહીંયા આપણે વાત થઈ ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્ર. બીજો શ્લોક આવે છે સંજય ઉવાચ દ્રષ્ટામ તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. બરાબર. તો બીજો જે શ્લોક છે એમાં દુર્યોધનનો જે ડર છે એ દેખાય છે. સંજયે કહ્યું હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવાયેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દો બોલ્યા. હકીકતે ત્યારે રાજા દુર્યોધન હતો નહીં, પણ ધૃતરાષ્ટ્રને થોડું સારું લાગે એટલા માટે એ રાજા દુર્યોધન એમના ઉત્સાહમાં થોડો વધારો કરવા માટે કહે છે. દુર્યોધનનો ડર આપણને દેખાય છે. શું કામ? દુર્યોધનને એવું હતું કે મારી પાસે 11 અક્ષોહિણી સેના છે અને કહેવાય કે આપણે કૃષ્ણજીની જેટલી સેનાઓ છે એમના પક્ષમાં હતી અને ભગવાન શ્રી કૃષ્ણ સામે હતા. તો એને એમ હતું સામે તો કોણ આવશે લડવા એમ, બરાબર, આમાં તો આપણી જીત ફાઇનલ જ છે. એની પાસે કઈ કહેવાય કે સેના નહીં હોય તો આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ જયારે યુદ્ધ ભૂમિમાં આવે છે તો તમે આંખ ફાટી જાય છે. અને સામે 7 અક્ષોહિણી સેના, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં, અર્જુન જેવા કહેવાય કે ધનુર્ધર, ભીમ, બધા સુસજ્જ છે યુદ્ધ કરવા માટે. એટલે તરત એનો ડર છે ત્યાંથી આવે છે અને ત્યાં જાય છે એમના ગુરુ પાસે. તો એમનો આપણે ત્રીજો શ્લોક લઈએ. પશ્યેતામ પાંડુ પુત્રામ આચાર્યમ મહતિમ ચમુમ યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હે મારા ગુરુ, તમારા પાંડુ પુત્રોની મહાન સેનાને જુઓ, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલા છે. એકચ્યુઅલી અહીંયા છે ને દુર્યોધન એ એમના ગુરુ દ્રોણને ટોન્ટ મારે છે કે જો તમારા પાંડવ પુત્રો, કારણ કે એને ખબર હતી કે પાંડુ પ્રત્યે થોડોક કહેવાય કે સ્નેહ વધારે હતો. એમાં અર્જુન આપણા દ્રોણજી છે ગુરુજી એમના ખૂબ પ્રિય શિષ્ય, બરાબર, અને ટોન્ટ મારે છે જો દ્રુપદના પુત્ર છે એના દ્વારા જે કઈ સેના છે એમના સેનાપતિ એ છે ને એના દ્વારા આમનું કુશળતાપૂર્વક ગોઠવાયેલું છે. તો આ આખી એક એમની પાછળ કથા છે. શું કામ કે છે દ્રુપદના પુત્ર અને ગુરુ દ્રોણ, બરાબર, એ બે ની વચ્ચે કથા છે કે જયારે એ બે સાથે ભણતા ગુરુકુળમાં, ગુરુ દ્રોણ અને દ્રુપદ રાજા, બરાબર, તો ત્યારે એકદમ લંગોટિયા મિત્રો હતા. બરાબર. તો કહેવાય કે પછી ધીમે ધીમે એમ શું છે દ્રુપદ એમ કીધું તારે કઈ પણ જરૂર પડે તો તું મને કહેજે. એક વખત એમનો જીવ બચાવે છે જંગલમાં ગુરુ દ્રોણ દ્રુપદ નો. એમ કે છે ભવિષ્યમાં કઈ પણ જરૂર પડે તો મને કહેજે. હવે ગુરુ દ્રોણ છે એ તો એમની પરિસ્થિતિ ખૂબ ખરાબ, પોતે બ્રાહ્મણ અને ઓલા ક્ષત્રિય રાજા રાજકુમાર હતા, એટલે જઈને રાજપાટ કરે છે અને આ તો જઈને કેવું અધ્યયન કરે છે, પઠન કરે છે અને બીજા બાળકોને ભણાવે છે. પણ એમના જે પુત્ર છે આપણે દુષ્ટધુમ, પરિસ્થિતિ એટલી ખરાબ કે લોટનું પાણી ને દૂધ કહી અને એમને પીવડાવે છે. બરાબર. અને પછી એમને ખૂબ દુઃખ થાય છે. પછી એને યાદ આવે છે ચાલ હું દ્રુપદ પાસે જાઉં. દ્રુપદ પાસે જાય છે. બરાબર. અને બરાબર અશ્વત્થામા, એકચ્યુઅલી આપણા ગુરુ દ્રોણના પુત્ર છે એમનું નામ અશ્વત્થામા. એટલે અશ્વત્થામા કહેવાય કે એવું આપણે લોટમાં મિક્સ કરેલું પાણી દૂધ સમજીને પીવે. અને પછી એ જાય છે કહેવાય દ્રુપદ રાજા પાસે. બરાબર. અને એમને કહે છે કે ભાઈ તમે વાત કરી હતી, પણ ત્યારે દ્રુપદ એને ઓળખતા નથી અને એમનું કહેવાય કે અપમાન કરે છે કે ભાઈ મિત્રતા તો કહેવાય બરાબરીમાં હોવી જોઈએ, તું અને હું ક્યાં એમ. એટલે એને બહુ જ માઠું લાગે છે, બહુ ખોટું લાગે છે ગુરુ દ્રોણ. ત્યારથી પ્રતિજ્ઞા લે છે કે આનો પ્રતિશોધ
કરીશ. એટલે કે છે હવે એમનો જ પુત્ર દ્રુપદનો પુત્ર છે ધૃષ્ટદ્યુમ્ન, અને એને પાછું જ્ઞાન આપવા વાળા કોણ? તો કે ગુરુ દ્રોણ. દ્રુપદનો પુત્ર ધૃષ્ટદ્યુમ્ન છે એ પાછો ગુરુ દ્રોણનો શિષ્ય છે. એટલે આ દુર્યોધન છે ટોન્ટ મારે છે કે જોવો તમે જેને શીખડાવો છો એ તો તમારી સામે ઉભા છે, બરાબર, આવું તમે કર્યું છે. તો એ સમયના જે બ્રાહ્મણો હતા આવા બ્રાહ્મણો હતા, ઉદાર દિલના બ્રાહ્મણો હતા. એવું નહીં અત્યારે તો આપણે કરીએ એવું. આપને ખબર છે ઇવન દ્રોણાચાર્યને ખબર હતી કે ધૃષ્ટદ્યુમ્નનો જે જન્મ છે એમના મૃત્યુ માટે જ થયેલો છે, બરાબર, કારણ કે એ યજ્ઞ પુત્ર હતા. દ્રુપદે યજ્ઞ કર્યો હતો, યજ્ઞમાં એ જ કારણે યજ્ઞ કર્યો હતો મારે એવો પુત્ર જોઈએ કે જે દ્રોણનો વધ કરે, બરાબર. છતાં પણ ગુરુ દ્રોણ છે એમને શીખડાવે છે, શિક્ષા આપે છે. એટલે અહીંયા ટોન્ટ મારે છે, બરાબર. પછી આપણે 15મો શ્લોક આપણે જોઈએ. પાંચજન્યમ ઋષિ કેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દધમો મહાશંખમ ભીમ કર્માવૃકોદર. તો ભગવાન કૃષ્ણએ તેમનો શંખ ફૂંક્યો, જેને પાંચજન્ય નામનો શંખ કહેવાય છે. અર્જુને તેમનો શંખ ફૂંક્યો છે. દેવદત્ત અત્યંત કઠિન મુશ્કેલ કાર્યો કરનારા ખાઉદરા ભીમે ભયંકર શંખને ફૂંક્યો, જેનું નામ પૌંડ્ર છે. તો આ શ્લોકની અંદર બધાના શંખોના નામ આવે છે. ભગવાન જયારે શંખો વગાડે છે, પાંડવો જે શંખો વગાડે એ બધા શંખોના નામ આવે છે, કારણ કે એ બધા દિવ્ય શંખો છે. જયારે સામે પાર્ટીમાં કહેવાય કે દુર્યોધન અને પાર્ટી જે શંખ વગાડે છે એના શંખોનું નામ આવતું નથી, બરાબર. 19મો શ્લોક છે. સઘોષોધાસ્ત્ર રાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારત નભશ્ચ પૃથ્વીમ ચેવ તુમુલોભ્યયુનાદન. તો આ અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી બંને પર કંપન થવાથી તે કહેવાય ધૃતરાષ્ટ્રના જે પુત્રોના હૃદય હચમચાવી નાખે. પ્રભુપાદ એવું લખે છે કે હૃદયના વિદીર્ણ કરી નાખે છે, કે આ લોકોના ખાલી શંખ વાગે છે તો સામે અડધાને તો એમને હાર્ટ એટેક આવી જાય છે ટેન્શનમાં, કારણ કે દિવ્ય શંખો છે. એમાં ભગવાન પોતે શંખ ફૂકે છે, સામેવાળા શંખ ફૂકે છે. પેલા ભીષ્મ છે શંખ ફૂકે છે, પણ એનાથી સામેવાળામાં ભગવાન સ્વયં છે, ભગવાનના ભક્તો છે અને ધર્મની સાઈડથી લડે છે, કઈ ફરક નથી પડતો. પણ જ્યારે ભગવાન શંખનાદ કરે છે સામેવાળાના અડધાને હાર્ટ એટેક આવી જાય છે, બરાબર. પછી આપણે આગળનો શ્લોક જોઈએ. સેનયોરુભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત યાવદેતા નિરીક્ષે હમ યુધુકામાનવસ્થિતાન કેર્મયા સહ યોધવ્યમ અસ્મિરણમ સમુદ્ધમે. તો 21મો અને જે 22મો શ્લોક છે એમાં આપણે જોઈએ તો અચ્યુત કરીને અર્જુન છે ભગવાનને એમ કે છે કે હે અચ્યુત, કૃપા કરીને મારો રથ છે બે સેનાઓ વચ્ચે તમે દોરો, જેથી હું અહીં હાજર રહેલા લોકોને, બરાબર, કે જેઓ લડવાની ઈચ્છા ધરાવે છે અને જેમની સાથે મારે આ મહાન યુદ્ધ લડવાનું છે. અર્જુન છે ભગવાનને કહે છે, વિચારો તમે, ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ જેમના સારથી બન્યા છે અને અર્જુન એમનો ભક્ત છે, તો ભગવાન છે એમના ભક્તોનો આદેશ પણ માને છે. એમ કે છે કે ભગવાન તમે લઈ લો રથ, ને ભગવાન લઈ લે છે. કઈ દલીલો નહીં, કઈ તર્ક નહીં, એમ નહીં કે નહીં હું પછી થોડીક વાર પછી લઈશ, કે હું અહીંયા નહીં અહીંયા જ લઉં છું તારે, એમ નહીં. અર્જુન કે છે વચ્ચે લઈ લો, ભગવાન વચ્ચે લઈ લે છે. આ આપણા ભગવાનની મહાનતા છે. તો અહીંયા અચ્યુત કે છે. અચ્યુત એટલે શું? અચ્યુતનો મતલબ બે અર્થ થાય. અચ્યુત એટલે જેનો ક્યારેય નાશ નથી થતો, જે ચ્યુત નથી થતા ક્યારે, તો અચ્યુત. અને બીજું શું અચ્યુત એટલે કે ભગવાન છે એના ભક્તોની જે કે સેવા કરવામાં અથવા એની ઈચ્છાઓ પૂર્ણ કરવામાં ક્યારેય પીછેહટ કરતા નથી, એટલે કહેવાય છે અચ્યુત, બરાબર. તો આપણે કૃષ્ણ રથને બંને સેનાઓની વચ્ચે ચલાવ્યો. કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતા. તેણે શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ્ ગીતા બોલાઈ ગઈ. 45 મિનિટ. ઓકે, પછી અર્જુન ત્યાં ગયા. ભગવાન છે એ આ રથ છે એ ભીષ્મ અને દ્રોણની સામે જઈને જ મૂકે છે એક્ઝેક્ટલી. ભીષ્મ અને દ્રોણને જઈને અર્જુન છે તરત વિદા કહેવાય વિષાદમાં આવી જાય છે, કંપી જાય છે. એમ કે આ તો બધા મારા જ છે સામે, હવે મારે શું કરવાનું આમાં, બરાબર. અને એ ત્યાંથી કહેવાય ભગવાનની શરણાગતિ સ્વીકારે છે અને ભગવાનને વિનંતી કરે છે. ત્યાર પછી ભગવાન છે એ ભગવદ્ ગીતા કહે છે. તમે જો અત્યાર સુધી ભગવાન ક્લિયરલી સાંભળે છે, ભગવાન કઈ બોલતા નથી. જ્યારે કૃષ્ણ કહેવાય અર્જુન કે છે પછી ભગવાન છે બોલવાનું ચાલુ કરે છે. અને ભગવદ્ ગીતા છે 45 મિનિટ્સની અંદર કહેવાય કે 40 કે 45 મિનિટમાં કુરુક્ષેત્રના રણભૂમિમાં ભગવાન છે એ અર્જુનને જ્ઞાન આપે છે. અત્યારે આ જ્ઞાન સમજવા માટે જીવન જતા રહે, આખું જીવન જતું રહે. 10 વાર ભગવદ્ ગીતા વાંચો તો ઘણી વખત દર વખતે તમને એવું લાગે કે આ તો કંઈક નવું છે, આ તો કંઈક નવું છે, આ તો કંઈક નવું છે. તમે વિચાર કરો તો કેટલી ડેપ્થ હશે આ જ્ઞાનની અંદર,
કેટલી ઊંડાઈ હશે સમજવામાં. કેટલા બધા કેવા મોટા મોટા વિદ્વાનો આપણી ભગવદ્ ગીતા ઉપર ટીકા ટિપ્પણી ભાવાર્થ અનુવાદ લખી ચુક્યા, પોતપોતાના વિચારો અંદર નાખી ચુક્યા છે, પણ છતાંય ક્લિયરલી હજી સમજી નથી શકતા. કારણ ભગવાન કહે છે ભક્તો અસી મેં સખા ચેતી, મારો ભક્ત થા અને મારો મિત્ર થા, તો ભગવદ્ ગીતા તો સમજાશે. ભગવદ્ ગીતાના 23મા શ્લોકમાં આપણે જે યોત્સા મન વેક્ષે હમ એતે અત્ર સમાગતા ધાર્તરાષ્ટ્ર દુર્બુદ્ધે યુદ્ધે પ્રિય ચિકિત્સવ, જેઓ અહીં લડવા માટે આવ્યા છે ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે, તેમને હું જોવા માંગુ છું. હું એકચ્યુઅલી જોવા જાય છે કે બરાબર ખરેખર છે કોણ કોણ એમની સાઈડમાં. ભગવાન છે એ રથને લઈ જાય છે, તમે જો અર્જુનજી પાછળ બેઠા છે, ભગવાન છે એ રથને હાકે છે. તો ત્યાં જઈને શું જોવે છે બરાબર, તત્રા પશ્યંતુ ઉપસ્થિતાન પાર્થ પિતૃનત પિતા મહાન આચાર્યન માતુલાન ભાતૃ પુત્રાન પૌત્રાન સખીન તથા શ્વશુરાન સુહદશ્ચૈવ સેનયોરુભયોરપી. તો ત્યાં અર્જુન છે એ બંને પક્ષોની સેનાઓ વચ્ચે તેના પિતા, દાદા, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્ર અને તેમના સસરા અને શુભેચ્છકોને જોવે છે. બે સેનાની વચ્ચે ભગવાન રથ રાખે છે, અર્જુન છે નિરીક્ષણ કરે છે ખરેખર છે કોણ કોણ આની અંદર. એટલે એવું નહોતું અર્જુનને ખબર નથી, પણ છતાંય એને જોવું હતું, નિરીક્ષણ કરવું હતું. તો 28ના શ્લોકની અંદર આપણે જો વેપથુશ્ચ શરીરે મે રોમ હર્ષશ્ચ જાયતે ગાંડીવમ સંસ્તે હસ્તાત ત્યક્ત ચેવ પરિદહ્યતે. મારું આખું શરીર કંપી રહ્યું છે, મારા રૂવાટા છેડેથી ઊભા થઈ ગયા છે, મારું ધનુષ્ય ગાંડીવ મારા હાથમાંથી સરકી રહ્યું છે અને મારી ચામડી બળી રહી છે. ભગવાનને કહે છે હે ભગવાન, આ પાપ હું કઈ રીતના કરું, બધા સામે મારા રિલેટિવ્સ છે, આ બધાને કઈ રીતના મારું. અર્જુનનું શરીર છે કંપે છે. કોનું શરીર કંપે? આ સમયે તમે વિચાર કરો કે મહાભારતનું યુદ્ધ છે શેના માટે હતું? સમ્રાટ બનવા માટે. આખા બરાબર એ સમય એવું નહોતું કે એક દેશ ને એક રાજ્ય, આખા પૃથ્વી ઉપર કહેવાય સમ્રાટ. હવે એ શાસન માટે આ યુદ્ધ હતું અને ત્યારે અર્જુન છે બરાબર કંપે છે. હવે એવું નહોતું કે ડરતો હતો, બધાને ખબર હતી અર્જુન છે મહાન ધનુર્ધારી છે. આગળ આપણે જોઈશું અર્જુન છે એના તીરથી વાયુને રોકવાની ક્ષમતા ધરાવે છે. ઇવન ભગવાન પરશુરામ સાથે એમનું યુદ્ધ થયેલું, નહીં સોરી મહાદેવ સાથે એમનું યુદ્ધ થયું અને મહાદેવ પણ એમનાથી પ્રસન્ન થયેલા. બરાબર. તો ઓકે 29મો શ્લોક છે. યસ કરેક્ટ કરી લેશું માતાજી. તો મહાદેવ પણ એનાથી પ્રસન્ન થયા. તમે વિચાર કરો કે જેનાથી મહાદેવ પ્રસન્ન થયા એ અર્જુન છે બરાબર, એનું શરીર કંપે છે. કારણ કે ભગવાનના ભક્ત છે. ભગવાનના ભક્તો હોય ને એમને આવો વિચાર આવે. બાકી અત્યારે આપણે જોઈએ છે 100 વારની જગ્યા માટે આપણે તો અહીંયા ઝઘડો થઈ જાય. ઓલું આપણે ખેતર હોય એમાં શેઢા પાડોશી હોય, ધીમે ધીમે શેઢો બે બાજુ ખોટતા થોડી બે બાજુ લઈ લે અને એમાં મોટા મોટા ઝઘડા થાય, ભાઈ ભાઈની હત્યા થઈ. કેટલી જગ્યા માટે? અહીંયા તો સમ્રાટ બનવાની વાત છે, આખા પૃથ્વીનું સામ્રાજ્યની વાત છે. તો આવું છે, ભગવાનના ભક્તો છે એને દયા હોય, એને કરુણા હોય, કારણ કે જાણે છે બરાબર. તો અહીંયા એક જ દ્રશ્ય છે. ઓકે, કોણ મને કહેશે આજે 3 ફોટા છે બરાબર, પિક્સ તમે જોવો છો તો કોણ તમને દેખાય છે એમાં ત્રણે? હરે કૃષ્ણ બોલો. સ્લાઇડ દેખાય છે? ભીષ્મ પિતામહ. ઓકે, ભીષ્મ પિતામહ તો નથી. ઓકે, ડાબી બાજુ ખૂણામાં ઉપર ધૃતરાષ્ટ્ર છે, વચ્ચે દુર્યોધન છે, અર્જુન છે, દુર્યોધન છે ને વચ્ચે કૃષ્ણ છે, અર્જુન છે. બારબારીક છે, બારબારીક નીચે. ઓકે, અર્જુન, ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન. નીચે દુર્યોધન, વચ્ચે અર્જુન ને ઉપર ધૃતરાષ્ટ્ર. ઓકે બરાબર. બીજા કોઈને કઈ હજી એડ કરવું છે? વચમાં કૃષ્ણ ભગવાન, વચમાં કૃષ્ણ વચમાં ભગવાન. રથ લઈને ભગવાન ક્ષેત્રમાં ઉભા છે. ઉપરનો જે છે એ ધૃતરાષ્ટ્ર છે, નીચે છે એ દુર્યોધન છે, વચ્ચે અર્જુન, વચ્ચે અર્જુન અર્જુન છે અને વચ્ચે અર્જુન એની છે. વચમાં કૃષ્ણ ભગવાનનો રથ છે. પરેશ શાહ પ્રભુ. કૃષ્ણ ભગવાનનો રથ ને હા, યુદ્ધ હા ભૂમિ બોલો છે. પ્રભુ. હરે પ્રભુ. કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુ. હા, તમને તો ખ્યાલ જ હોય ને પ્રભુ, બરાબર છે. હા, યસ યસ ઉપર તો દુર્યોધન છે, વચ્ચે અર્જુન છે ને નીચે સેના છે બધી. દુર્યોધન છે. યસ યસ ઓકે ઓકે. હરે કૃષ્ણ.
ઓકે, હવે હું કહું છું ઉપરનો જે ફોટો છે એ હનુમાનજી છે. ઉપરનો ઓકે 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 વેરી ગુડ. હવે આપણે આગળ વધીએ. ઉપરનો જે ફોટો છે તમારી કોર્નરમાં ડાબી સાઈડમાં છે ધૃતરાષ્ટ્ર છે, વચ્ચે છે એ આપણા અર્જુનજી છે, અને નીચે છે દુર્યોધન છે. ધૃતરાષ્ટ્ર તો એક જ દ્રશ્ય છે, બધા સેમ જગ્યાએ ઉભા છે, સેમ પિક્ચર સેમ દ્રશ્ય, બરાબર. એકચ્યુઅલી ધૃતરાષ્ટ્ર હસ્તિનાપુરમાં છે પણ એ પણ લાઈવ જોવે છે. તો બધાની કહેવાય મનોસ્થિતિ તમે જુઓ, ધૃતરાષ્ટ્રને એવું લાગે છે કે કાશ અર્જુન ના લડે તો રાજ્ય મળી જાય દુર્યોધનને, કારણ કે એને ખબર હતી ધર્મ ક્ષેત્ર છે કુરુક્ષેત્ર, એને પોતાને જ ડાઉટ હતો, પેલા શ્લોકમાં જે ડાઉટ છે એને ખબર જ છે કે આનું પરિણામ છે ભયંકર આવવાનું છે, કારણ કે આ તો ધર્મ ક્ષેત્ર છે, મારા પુત્ર ધર્મની સાઈડ છે અને એને પોતાને જ ખબર હતી કે મારા પુત્રો છે ધર્મની સાઈડ નથી, સામે છે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો આ બરાબર કેટલું અજ્ઞાન કહેવાય કે સામે ભગવાન હોય ને તો એ કહેવાય કે ખ્યાલ ના આવે, બરાબર. અત્યારે આપણને એવું છે, તમે મંદિરમાં જાઓ સામે સાક્ષાત ભગવાન વિગ્રહ, પણ આપણને વિશ્વાસ નથી કે સાક્ષાત ભગવાન છે, આપણે એક સામાન્ય મૂર્તિ સમજી અને આવી જાય. શરણાગતિ આપણે ક્યારે સ્વીકારતા નથી. તો જ્યાં સુધી શરણાગતિ ના સ્વીકારો તો ત્યાં સુધી તમને જ્ઞાન પ્રાપ્ત થાય નહીં. બાકી સેમ ભગવદ્ ગીતાનું જ્ઞાન ધૃતરાષ્ટ્રને મળેલું હતું ને, એ સંજય એમને આખું જ્ઞાન કીધેલું છે, એમને કેમ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જીવનમાં ઉતારી ના શક્યા, એપ્લાય ના કરી શક્યા? નહીતર આપણે સમજીએ તો આપણે આટલું સાંભળીએ તો આપણે ના કહી દઈએ કે ભાઈ બધું બંધ કરો, ખબર જ છે કે સામે ભગવાન છે ને બધા હમણાં મારા પુત્રો મરી જવાના કહેવાય ને, પણ બુદ્ધિ ચાલે નહીં. એટલે ભગવાન કહે છે કે ભક્તો ભક્તો અસી મેં સખા છે, મારા ભક્ત હોય મારા સખા હશે એને આ જ્ઞાન સમજાશે. તો ધૃતરાષ્ટ્રની કહેવાય મનોસ્થિતિ એવી છે. નીચે દુર્યોધન છે, એને તમે ફેસ એક્સપ્રેશન જોવો, એ તો ચિંતામાં છે કે આ બધું ક્યાંથી, આટલી બધી સેના આવી ગઈ ક્યાંથી? બધી સેના તો મેં લઈ લીધી હતી કૃષ્ણ ભગવાનની, 11 અક્ષરની સેના, તો સામે 7 અક્ષરની સેના છે, ક્યાંથી આવી ગઈ? ટેન્શનમાં છે. એટલે દ્રોણ પાસે જાય છે અને કઈ ના કઈ શબ્દો સંભળાવે છે ગુરુ દ્રોણને. હકીકતે એ સમયે એમના આશીર્વાદ લેવા જોઈએ, આગળનું જે કઈ રણનીતિ છે એ પૂછવી જોઈએ, એની જગ્યાએ ત્યાં જઈને શું કરે છે? ટોન્ટ મારે છે, ગુરુને ટોન્ટ મારે છે. તો આને કહેવાય અધર્મીઓ. અને વચ્ચે આપણા અર્જુનજી છે, આ રીતના માથું કરીને વચ્ચે છે. તો કહેવાય છે કે એને કંપન થાય છે, હમણાં આપણે વાત થઈ, કંપી જાય છે, રૂવાડા ઉભા થઈ જાય. શું કામ? ખબર છે અર્જુનજી છે એને ખબર છે કે ભાઈ ઘણા બધા માણસોનો સહાર થવાનો છે, બરાબર, અને આટલા બધા માણસો મરશે તો એક કહેવાય સારી આત્મા હોય ને તો આત્મા દુઃખ પહોંચે ને એને એનું ફીલ થાય, એને પોતાને દુઃખ થાય. તો અર્જુનજી તો ભક્ત હતા, તો બીજી આત્માને દુઃખ પહોંચે તો એને પોતાને ફીલ થાય, તો એટલી ચિંતામાં છે. તો એક જ રહસ્ય અને કહેવાય કે બધાના ત્રણેયના કહેવાય અલગ અલગ છે, કહેવાય કે મનોસ્થિતિ. આગળ વધીએ તો અહીંયા જે અર્જુનના જે વિલાપના 5 કારણો છે, આ અધ્યાયમાં આપણા મેઇન વસ્તુ શીખવાની છે કે સોરી કે અર્જુનને કરુણા આવે છે. કરુણા શું કામ? 68 કરોડ લોકો, અંદાજે એવું કહેવાય છે કે એ સમયે 68 કરોડ લોકો છે એ મહાભારતના યુદ્ધની અંદર મૃત્યુ પામ્યા હતા. અત્યારની આપણે જોઈ તો ઓલમોસ્ટ હાફ પોપ્યુલેશન ઓફ ઇન્ડિયા. મ્યુટ યોરસેલ્ફ પ્લીઝ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ડિસ્ટર્બન્સ આવે છે. હરે કૃષ્ણ. ઓકે, તો પેલું જે કારણ છે કરુણા. ભગવદ્ ગીતાના 28મા શ્લોકમાં કહે છે કરુણા. તો કરુણા કોને આવે? દયા છે એ સાચા વ્યક્તિને આવે. બાકી તો અધર્મી આપણે જોવો છે ને ફટ કરતા કાપી નાખે, આપણે હમણાં જોયું, બરાબર, એને કઈ ફરક ના પડે. પણ ભગવાનના ભક્તો હોય, એ અર્જુન છેલ્લે એમ કે છે કે હું ભિક્ષા માંગીને ખાઈ લઈશ ભગવાન, પણ આ મારે કરવું નથી. તો આવા છે ભક્તોના જે વિચારો આ હોય છે. બીજું કારણ છે કે મને કઈ આનંદ નથી. અર્જુન એમ કે છે કે આમાં મને આનંદ શાનો? બધા મારા રિલેટિવ તો મરી જવાના. જનરલી આપણે બધા કરતા હોય, કઈ ઓપનિંગ કરીએ, કોઈ મેરેજ કરીએ, તો એનો આપણે ખરેખર આનંદ શેનો હોય? આપણા બધા રિલેટિવો આવે, આપણે બધાને ભાવપૂર્વક બધાને બોલાવીએ, એ બધા આવે, આપણા પ્રસંગમાં ઉપસ્થિત રહે, અને એના કારણે આપણે આનંદ હોય. બાકી કોઈ ફેમિલી કોઈ ફંક્શન કરે તો એટલો આનંદ ના આવે ને. આપણે રિલેટિવ, આપણા નજીકના જે કહેવાય સગાવાલા, આપણા પ્રિય જે માણસો, એને બધાને બોલાવી આપણને આનંદ આવે. અર્જુન તો કે છે કે આમાં બધા ભગવાન મરી જવાના છે, બધાનો સહાર થવાનો છે, બરાબર. તો મને કોઈ કહેવાય કે મને કોઈ આનંદ. અર્જુનને ખબર જ હતી કે પોતે કહેવાય કે યુદ્ધ જીતવાના છે, બરાબર, છતાં કહેવાય કે અત્યારે કરુણામાં ડૂબી ગયા છે. પછી ત્રીજું કારણ આપે છે કે પાપ, કે ભગવાન આટલા બધા કહેવાય કે માણસોનું મૃત્યુ થશે, બરાબર, તો એનું મને કેટલું પાપ લાગશે. હું તો અનંત જન્મો સુધી મને નર્કની યાતનાઓ ભોગવવી પડશે ભગવાન.
પછી એક કારણ આપે છે કૌટુંબિક પરંપરાઓ. અર્જુનજી કહે છે કૌટુંબિક પરંપરાઓ, કારણ કે બધા પુરુષો યુદ્ધમાં આવ્યા છે, મૃત્યુ થશે તો ઘરે બાળકો છે એ નાના નાના બાળકો એકલા થઈ જાય, સ્ત્રીઓ એકલી થઈ જાય, તો ધીમે ધીમે પરંપરાનો નાશ થાય. કેવી રીતના? બાળકોને કોઈ સાચું જ્ઞાન આપવા વાળું વડીલ ઘરમાં હોવાનું નથી, બાળકો બધા ઊંધા આડા અવડા રસ્તે ચડી જવાના છે. તો એનાથી બધી પરંપરાઓ, પિંડદાનની જે બધી કહેવાય પરંપરાઓ, ધીમે ધીમે આપણું કહેવાય ધર્મનો કમ્પ્લીટલી ભગવાન નાશ થઈ જશે. ભગવાન, તો આ બધી પરંપરાઓનો નાશ થશે. અને છેલ્લે બીજા અધ્યાયની અંદર આવશે અર્જુનની અનિશ્ચિતતા, કે હે ભગવાન, આમાં હું કોઈ નિર્ણય ઉપર આવી શકતો નથી. એટલે ત્યારથી ભગવાન હકીકતે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ બીજા અધ્યાયથી ચાલુ થાય છે. એટલા માટે આજનો અધ્યાય છે ખાલી સ્ટેજ પ્રિપેર થાય છે કે ભગવાન છે એ જ્ઞાન આપી શકે. એ રીતના ભગવાન છે એ અર્જુનજીને કહેવાય કે યોગ માયામાં નાખે છે. બરાબર, તો આ ભગવાન છે જ્ઞાન આપી શકે. અર્જુનજી કોણ છે એ આપણે એનું ક્યારેક ગ્લોરિફિકેશન જોઈશું. અર્જુનજી કઈ એવા જેવા તેવા યોદ્ધા નહોતા કે અહીંયા કઈ ડરીને કહેવાય કરુણામાં પડી જાય, એવું હતું નહીં. બરાબર, તો આપણે જોઈશું. તો આ એના જે કહેવાય કે 5 કારણો છે. હકીકતે એવું કહેવાય છે કે આગળનો એક શ્લોક છે, દ્રષ્ટેમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સમ સમુપસ્થિતમ સિદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, હે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રોને, મારા સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપાય છે, મારું મોં સુકાઈ જાય છે. આપણે વાત થઈ ગઈ આગળ. મને કોઈ આનંદ નથી, અર્જુન કહે છે. હું આમાં કોઈ આનંદ જોતો નથી. આ યુદ્ધમાં મારા પોતાના સંબંધીઓ બધા કહેવાય કે મારે મારી નાખવાના છે. મને મારું સારું કઈ રીતના થઈ શકે? અને હું મારા પ્રિય કૃષ્ણ, હે મારા પ્રિય કૃષ્ણ, પછીના વિજય, રાજ્ય અથવા સુખની ઈચ્છા હું કઈ રીતના કરી શકું? ભગવાનને કહે છે 31મા શ્લોકમાં. અને જે કહેવાય 36મો શ્લોક છે એમાં કહે છે કે જો આપણે આવા આક્રમણકારોને વધ કરીશું તો આપણે પાપના ભાગીદાર બનીશું. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોની હત્યા કરવી અમારા માટે યોગ્ય નથી. હે કૃષ્ણ, સમૃદ્ધિ ભાગ્યની દેવીના પિતા, ભાગ્યની દેવીના પતિ, આપણે શું મેળવવું જોઈએ? અને આપણા પોતાના સગાઓને મારીને આપણે કેવી રીતે ખુશ રહી શકીશું? તો અર્જુન છે ભગવાનને રિક્વેસ્ટ કરે છે. હકીકતે જે 6 પ્રકારના કહેવાય આતતાઈઓ છે, તમે ભગવાન આપણે પ્રભુપાદની ભગવદ ગીતા વાંચજો, એમાં સરસ મજાનું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, શાસ્ત્રમાં લખેલું છે કે જે 6 પ્રકારના આતતાઈઓ, 6 પ્રકારના જે આક્રમણકારીઓ હોય ને એમનો વધ કરી શકાય છે. કેવા 6 પ્રકારના? તો કે ઝેર આપનાર હોય, ઘરમાં આગ લગાડનાર હોય, જીવલેણ હથિયારોનો હુમલો કરનાર, ધન લૂંટનાર, બીજાની જમીન સંપત્તિ ઉપર કબજો કરનાર, અને જેને પત્નીનું અપહરણ કર્યું. તો આ 6 પ્રકારના જે કહેવાય કે ગુનાઓ છે, બરાબર, ખરાબ કામો બધા જ કરેલા હતા. તમને બધાને ખબર છે, મહાભારત આપણે બધાએ જોયું છે. તો આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે. અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ થતું નથી. જે તે સમયની વાત છે. અત્યારે તો આપણે કાયદાની જોગવાઈ મુજબ ચાલુ પડે, અને કાયદો પણ આ મુજબ કામ કરે જ છે. પણ શાસ્ત્રો પણ કહેવાય કે આમાં આપણને રેફરન્સ આપે છે કે આવા જે 6 પ્રકારના જે આતતાઈઓ છે એને તમે મારી શકો છો. તો કૌટુંબિક પરંપરાઓનો નાશ થશે. આપણે જોયું કે કુટુંબમાં અધર્મ, અગ્રણીઓ, બરાબર, કુટુંબમાં એક છે, બરાબર, જે આપણા અગ્રણીઓ હોય, બરાબર, એ જ મરી જાય. બરાબર, હે કૃષ્ણ, કુટુંબની સ્ત્રીઓ કહેવાય પ્રદૂષિત થઈ જાય અને સ્ત્રીત્વના કહેવાય કે અધોગતિથી ઓ વૃષ્ણિના વંશજ અનિચ્છનીય સંતાન આવે છે. અનિશ્ચિતતા આ બીજા અધ્યાયનો એકચુઅલી શ્લોક છે કે ન તો આપણે જાણીએ છીએ કે કયું વધુ સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતાઈ જવું. જો આપણે ધૃતરાષ્ટ્રના પુત્રોને મારી નાખ્યા તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, છતાં તેઓ હોય યુદ્ધભૂમિ પર આપણી સામે ઉભા છે. આમાં 46મો શ્લોક છે, સંજય બોલે છે, એવં મુક્ત્વા અર્જુન સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સસરમ ચાપમ શોક સવિઘ્ન માનસઃ. બરાબર, અર્જુન આમ યુદ્ધ ભૂમિ પર બોલ્યા પછી પોતાનું ધનુષ અને બાણ ફેંકીને રથ પર બેસી ગયા અને એમનું મન છે દુઃખથી ભરાઈ જાય છે. ભગવાનના ભક્તો હોય એમનું મન દુઃખથી ભરાય, બાકી કોઈને કઈ ફેર પડતો નથી. છતાં ખબર હતી કે અર્જુનના જીતવાના 9 કારણો છે. એમાં આપણે પહેલું કારણ જોઈએ કે એ યુદ્ધભૂમિ, આપણે વાત થઈ ગઈ ધર્મક્ષેત્ર છે. શું કામ ધર્મક્ષેત્ર છે આપણે વાત થઈ ગઈ. બીજું, અર્જુનજી પાસે જે રથ હતો, દેવી રથ હતો. દેવી રથ, જેવો તેવો રથ નતો, અગ્નિદેવે આપેલો રથ હતો. મિસાઇલ જેવા મોટા મોટા કહેવાય શસ્ત્રો એના ઉપર પડે, છતાં એ રથને કઈ થતું નથી. તો એ દેવી રથ હતો. કપિધ્વજા, ધ્વજ ઉપર હનુમાનજી બિરાજમાન હતા.
હનુમાનજી સ્વયં સાક્ષાત હનુમાનજી, કારણ કે જ્યાં ભગવાન શ્રી રામ હોય ત્યાં હનુમાનજી, એમની પણ કથા છે કે હનુમાનજી શું કામ અર્જુનજીના રથ ઉપર છે. ક્યારેક સમય હશે તો આપણે એમની પણ ચર્ચા કરીશું. પછી ભગવાન શંખનાદ કરે છે. આપણે જોયું શંખનાદ થી અડધાના તો ત્યાં કહેવાય હૃદય વિદીર્ણ થઈ જાય છે. અર્જુન પાસે ગાંડીવ નામનું ધનુષ્ય છે. મહાદેવને પણ પ્રસન્ન કરે એવી કહેવાય અર્જુનની કહેવાય કે શૌર્ય છે. બીજું દુર્યોધનની ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે શું? દુર્યોધન એક શ્લોકમાં એવું કહે છે કે મારા માટે આ બધા આવીને મરવા માટે તૈયાર થઈ ગયા છે. તો આની કહેવાય નેગેટિવ પ્રિડિક્શન. બરાબર, કે તમે પહેલેથી જ તમારું નેગેટિવ બોલો છો, મારા માટે બધા મરવા આવ્યા છે. તો આ કહેવાય ત્યક્ત જીવિતા. એટલે આ પણ અર્જુનના જીતવાનું એક કારણ છે. મોક્ષદા એકાદશી હતી એ સમયે, હમણાં ગયા ડિસેમ્બર મહિનામાં મોક્ષદા એકાદશી ગઈ. બરાબર, તો એ જ દિવસે ભગવાન આજ્ઞા છે આપણે કુરુક્ષેત્રની ભૂમિ પર બધાને આપેલું હતું, એટલે મોક્ષદા એકાદશી. હવે એવા જેવા શુભ દિવસે જનરલી સારા માણસો એનું સારું થાય. બીજું ભાગ્યલક્ષ્મી. ભાગ્યલક્ષ્મી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં હોય બરાબર ત્યાં હંમેશા લક્ષ્મીજી હોવાના, કારણ કે વિષ્ણુના અવતાર. બરાબર, તો હંમેશા લક્ષ્મીજી હોવાના. લક્ષ્મીજી હોય ત્યાં નસીબ હોય, ભાગ્ય હોય. તો અર્જુનના જીતવાનું એ પણ કારણ છે. અને સ્વયં ઋષિકેશ. ઋષિકેશ એટલે કોણ? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં. ઋષિકેશ એટલે આપણે ઇન્દ્રિયોને સાચી દોરવણી આપનાર. આમાં હનુમાનજીનું આપણે દેખાય છે, રથ ઉપર બિરાજમાન છે. બરાબર, તો આ અધ્યાયની અંદર આપણે જોઈએ તો ટોટલ 700 શ્લોકો છે. તો પેલા જે 6 અધ્યાય છે એને કર્મયોગ કહેવામાં આવે છે. વચ્ચેના જે 6 અધ્યાય છે ભક્તિ યોગ છે. છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગ છે. આપણે જોઈએ ને આપણી કોઈ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો આપણે કેમ તિજોરીમાં મૂકી દે, ઊંડે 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 કોઈને મળે નહીં એમ. સેમ ભક્તિ યોગ છે ભગવાને વચ્ચે રાખેલો છે સેન્ડવિચ કરીને. આ બાજુ કર્મયોગ, બાજુ જ્ઞાન યોગ, વચ્ચે ભક્તિ યોગ. બરાબર, એટલે જે લોકો કહેવાય 6 અધ્યાય સુધી કે આગળ સુધી ટકે એને ખરેખર ભક્તિ યોગના જ્ઞાનનું આસ્વાદન થઈ શકે. શરૂઆતમાં બધા કર્મયોગના અધ્યાયો છે, ભક્તિ યોગ એટલો છે નહીં. ભગવાને વચ્ચે, ભગવાનને ખબર જે લોકો ટકવાના છે એમને ભક્તિ યોગનું જ્ઞાન મળશે, એટલા માટે ભક્તિ યોગ વચ્ચે છે. બરાબર, તો આ આખા જે ગીતા છે એની અંદર મૂળ 5 વિષયો છે. એક તો ભગવાન કોણ છે, ભગવાન શું છે, ભગવાન કોણ છે એ જાણવામાં. જીવ, આપણે કોણ છીએ, શું કામ આપણો જન્મ થયો છે, આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે, એ એક વિષય છે. બીજું પ્રકૃતિ, નેચર. અત્યારે આપણે કહીએ નેચર, પ્રકૃતિ કોણ છે. પછી કર્મ કઈ રીતના કરવું, નિષ્કામ કર્મ, સકામ કર્મ, ઘણું બધું ડિટેલમાં કર્મયોગ વિશે ભગવાન ખૂબ સરસ સમજાવે છે, આપણે આગળ સમજીશું. અને બીજું કાળ એટલે કે સમયની જે અનંતતા છે, શાશ્વતતા છે, એ આપણે જોશું. ચોથા અધ્યાયની અંદર આવશે. આપણે તો બધા અત્યારે નાના એવા સમયમાં, કારણ કે આપણું આયુષ્ય 100 વર્ષનું અત્યારે નથી પૂરું, એટલે આપણને તો આ બધું એમ લાગે કે ઓહો, આપણે જોઈશું ત્યારે. તો ભગવાન પોતે કાળ. તો આ સાથે આપણો જે પહેલો અધ્યાય છે અહીંયા પૂર્ણ થાય છે. અને આ અધ્યાયની અંદર આપણે મેઇન વસ્તુ જે છે એ જે 5 વિષયો છે અર્જુનજીના, બરાબર, જે કઈ કારણો છે જીતવાના, એ છે કરુણા, આનંદ, પાપ, પરંપરા, અનિશ્ચિતતા. અને 9 કારણો છે અર્જુનજીના જે જીતવાના છે, એ મેઇન છે. આ આખા ચેપ્ટરની અંદર સૈન્ય નિરીક્ષણ છે. બરાબર, કોઈ તત્વજ્ઞાન નથી. ભગવાને હજી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું નથી. બરાબર, એટલે આની અંદર ન લડવાના જે કઈ કારણો છે એ, એટલે 2 વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને પહેલો શ્લોક છે બરાબર, એ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, તો આ સાથે હું આ મારું જે પહેલા અધ્યાયનું વક્તવ્ય અહીં પૂર્ણ કરું છું. અને આપણે બધા એક સાથે બોલીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ બધાને મારા. તમારા બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર માનું છું. તમને બધાને હું દંડવત પ્રણામ કરું છું કે તમારા જીવનનો મહત્વનો 1 કલાક 1.5 કલાક જેવો તમારા જીવનનો મહત્વનો સમય તમે મારા માટે ફાળવ્યો છે. તો હું તમારો આભારી છું. તો આ સેશન આપણે અહીંયા પૂરું કરીએ છીએ.